ओम श्री जिनेश्वर भगवते नमः। ओम श्री परम कृपाळु देवाय नमः। ओम श्री प्रत्यक्ष सद्गुरु देवाय नमः। जीवन धर्म विना जीवी शकाय कि नहीं एवो प्रश्न उठावी हे अस्थिमा अस्थिनी मस्तीमा मग्न स्वामी आपे उत्तर पाठव्यो कि जीवी तो शकाय पण मस्त जीवन जीवा माटे एमा धर्म वनायेलो होवो जोईए। धर्म विनानु जीवन એટલે પર્ણ પુષ્પ ફળ વિનાનું વૃક્ષ અને એ ધર્મ જો વિતરાગ પ્રણીત હોય તો એના થકી જીવનો કલ્યાણ નિશ્ચિત છે। વિતરાગના આ ધર્મ માટે પત્રાંગ 505માં પરમ કૃપાળુદેવે વાપરેલ બે વિશેષણો રસમય અને પરમ શાંત સમજાવતા આપે ફરમાવ્યું જેમ શ્રી આત્મસિદ્ધિજીએ સર્વશાસ્ત્રોનો નિચોડ છે તેમ પ્રભુના આ બે શબ્દ બિંદુમાં સિંધુની જેમ અનુભવનો નિચોડ છે। હે સજીવન રસમૂર્તિ પ્રથમ વિશેષણ રસમય અંગે આપે કહ્યું કે એ શબ્દ જ અનુભવ ગમ્ય છે। રસ શબ્દના બે અર્થ ગતિ અને સ્વાદ કુવા અને હોજના દ્રષ્ટાંતથી આપે પ્રકાશ્યું કે અટકે તે સડે અને વહે તે જીવંત રહે। ધર્મ એક ગતિ છે, પ્રગતિ છે, જીવનનો ધબકાર છે। એ દ્વારા પરમાનંદ તત્વની નિત્ય નવીન આનંદ રૂપે પ્રગટ થયા જ કરે છે। રસનો બીજો અર્થ સ્વાદ એ અંગે આપે દર્શાવ્યું કે જેમ લીંબુ કેરી શબ્દથી તેના સ્વાદનું સ્મરણ થઈ આવે છે તેમ પરમાત્માનો સદગુરુનો શુદ્ધ આત્મતત્વનો સ્વાદ એ જ ધર્મ છે। રસમય સાથે રસમય રીતે જ એટલે કે ઉલ્લાસપૂર્વક જોડાણ કરતા અમારી ભાવદશા અમારું ગુણસ્થાનક ચોક્કસ બદલાઈ જશે। પ્રભુએ વાપરેલ બીજો વિશેષણ પરમ શાંત સમજાવતા આપે દર્શાવ્યું કે શૃંગાર હાસ્ય વીર આદિ નવ રસમાં એક રસ છે શાંત રસ। વિતરાગ ધર્મની યથાર્થ આરાધનાથી તેમના જેવી પરમ શાંત દશા પ્રાપ્ત કરી શકાય કે જ્યાં કોઈ પ્રતિક્રિયા ઉત્તેજના ઉત્સુકતા કામના કે ચેષ્ટા નહીં હોય તો કેવળ ચોઇસલેસ એફર્ટલેસ અવેરનેસ। જેઓ પોતાના આત્મભાવમાં ઝૂલે છે અને જેમના જોતા અમે પણ આત્મભાવમાં સરકી જઈએ છીએ એવા એ સદગુરુદેવ વિતરાગના ધર્મનો વિતરાગના સિદ્ધાંતનો આવો દ્રઢ નિશ્ચય કરી અમે પણ પરમ શાંત રસમય ધર્મને પરિણમાવીએ એ આશીર્વાદની યાચના સાથે આપને આ યાત્રા આગળ ધપાવવા અનુરોધ છે। આજનો વિષય છે ઉપાદાન નિમિત્ત। મિત્રો પર્વાધિરાજ પર્યુષણની આજની રાત્રિ સભાએ સમાપને આરતીનો લાભ લેનાર ભાગ્યશાલીઓ છે પ્રશાંત અને રૂપલ સરકાર તથા પરિવાર તેમજ મિહિર અને રીમા કાપડિયા તથા પરિવાર। ધરમપુર આશ્રમમાં આજના સ્વામી વાત્સલ્યનો લાભ લેનાર શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ કુમુદભાઈ મહેતા તથા પરિવારને ચામર ભક્તિનો લાભ આપવામાં આવ્યો છે। જેમનામાં આપણને પકડવાની શક્તિ છે પણ છોડવાની શક્તિ નથી એવા આપના પ્રત્યક્ષ સદગુરુદેવના સ્માઇલિંગ અને ભાર રહિત તેજસ્વી લલાટ ઉપર તિલક કરવાનો લાભ લેનાર ભાગ્યશાલી છે બેંગલુરુના સદગત નવીનભાઈ શાહના સ્મરણાર્થે તેમના પરિવારજનો। ઓમ શ્રી રાજચંદ્રાર્પણ નમસ્તુ। नमो वीतरागी जिनेश्वर विभु परम शांत रसमय धर्म हूँ ग्रहूँ त्रणे काड़ वंदन कृपाळु प्रभु ए पूर्ण सत्य नो निश्चय राखूं परम प्रेमे वंदन अहो श्री गुरु संसार रोगनु औषध आप्યું संसार रोगनु औषध आप्યું आप
જન્મ મરણાદિ બંધન નિવૃત્ત થાઓ, ક્લેશ રૂપ સંસાર વિરામ પામો. રત્ન ચિંતામણી ભવ સફળ કરું, પ્રમાદ છોડી હું જાગૃત થાઉં. प्रमाद छोड़ी हूँ जागृत थाऊं. હવે મારે કૃપાળુની આજ્ઞા નિશ્ચય ઉપાસવા યોગ્ય છે. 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 શ્રીમદ રાજચંદ્ર વચનામૃત પત્રાંક 505. ઓમ. વિતરાગનો કહેલો પરમ શાંત રસમય ધર્મ પૂર્ણ સત્ય છે એવો નિશ્ચય રાખવો. જીવના અનધિકારીપણાને લીધે તથા સત્પુરુષના યોગ વિના સમજાતું નથી, તો પણ તેના જેવું જીવને સંસાર રોગ મટાડવાનો બીજો કોઈ પૂર્ણ હિતકારી ઔષધ નથી એવું વારંવાર ચિંતન કરો. આ પરમ તત્વ છે તેનો મને સદાય નિશ્ચય રહો. એ યથાર્થ સ્વરૂપ મારા હૃદયને વિશે પ્રકાશ કરો અને જન્મ મરણાદિ બંધનથી અત્યંત નિવૃત્તિ થાઓ. હે જીવ, આ ક્લેશરૂપ સંસાર થકી વિરામ પામ. કંઈક વિચાર પ્રમાદ છોડી જાગ્રત થા, નહીં તો રત્ન ચિંતામણી જેવો આ મનુષ્ય દેહ નિષ્ફળ જશે. હે જીવ, હવે તારે સત્પુરુષની આજ્ઞા નિશ્ચય ઉપાસવા યોગ્ય છે. ઓમ. શાંતિ શાંતિ શાંતિ. વિતરાગનો કહેલો પરમ શાંત રસમય ધર્મ, તેની ઉપાસના કરતા લક્ષ્મી, અધિકાર, પરિવાર, પ્રશંસાની દોડ ઘટતી જશે. મેં એમ નથી કીધું કે લક્ષ્મી ઘટતી જશે, મેં એમ નથી કીધું પરિવાર ઘટતો જશે. એની દોડ, એના વિકલ્પો વિરામ પામતા જશે. મહત્વકાંક્ષાઓનો અંત આવશે. એવો એક સંતોષનો અનુભવ થશે. પણ સંતોષ એટલે તો જે છે દેટ્સ ઇનફ. મારી પાસે 2 ગાડી હોય તો 2 ગાડી ઇઝ ઇનફ. મારી પાસે 1 ગાડી હોય તો 1 ગાડી ઇનફ. આ તો શરૂઆત છે સંતોષનો. પછી તો ધીમે ધીમે તારું સુખ જ ભીતરથી આવશે. એટલે બહારથી આવે છે ને બહારનું ઓછું છે કે જેટલું છે એનાથી હું સંતુષ્ટ છું, એ તો શરૂઆત છે. પ્રી સ્કૂલ આઈ વુડ સે. પછી તો સ્વરૂપની દ્રષ્ટિ પ્રાપ્ત થઈ ભીતર યુ વિલ બી એબલ ટુ મેન્યુફેક્ચર પીસ એન્ડ હેપીનેસ.
So you'll be having a portable paradise with you every time. So there is nothing to achieve, there is nothing to reach, nowhere to reach. મહત્વકાંક્ષાનો અંત આવે છે, અહંકારનો અંત આવે છે, એની સાથે કેટલા બધા ક્લેશમય વિકલ્પોનો અંત આવે છે અને ઉપશમપણું પ્રગટતું જાય છે, જે ધીમે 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 વિતરાગતામાં પરિણમે છે. જો સુખી થવું હોય તો આવા વિતરાગ ભગવાનની ઉપાસના કર, વિતરાગ ધર્મની ઉપાસના કર, વિતરાગ સિદ્ધાંતોનો દ્રઢ નિશ્ચય કર. આટલી વાત આપણે જોઈએ. નિર્દોષ નરનું કથન માનો તે જેને અનુભવ્યું. નિર્દોષ નર, વિતરાગ નરનું કથન માનો તે જેને અનુભવ્યું. હવે આ વિતરાગ ભગવાન પ્રરૂપિત ધર્મ પર જે પરમ શાંત રસમય ધર્મ છે એના મર્મ કોણ સમજાવે? એનું પ્રેક્ટિકલ એપ્લિકેશન કેમ કરવું? પર્સનલ ગાઈડન્સ. વિતરાગ ભગવાનની તો દેહધારી દ્રષ્ટિએ તો વિરહ છે. હમણાં સૂર્ય અસ્ત થઈ ગયો હોય ત્યારે દીવો જ સૂર્યનું કામ કરે અને તીર્થંકર ભગવંતો, વિતરાગ ભગવંતોનો વિરહ હોય ત્યારે એ કામ કોણ કરે? તો કે સદગુરુ. અને તેથી વિતરાગનો કહેલો પરમ શાંત રસમય ધર્મ પુણ્ય સત્ય પૂર્ણ સત્ય છે એવો નિશ્ચય રાખવો એ આપણે 2 દિવસમાં જોઈ ગયા. જીવના અનધિકારીપણાને લીધે તથા સત્પુરુષના યોગ વિના સમજાતું નથી વિતરાગના સિદ્ધાંત અને વિતરાગના સિદ્ધાંતનો મર્મ, અને એ મારા જીવનમાં કઈ રીતે એને એપ્લાય કરું આ સમજાતું નથી. આ કરું કે આ કરું, સેવા કરું કે સાધના કરું, પહેલું કરું કે પેલું કરું, સેવામાં પ્રવૃત્ત થાવ કે સેવાથી નિવૃત્ત થાવ, બંને ચીજ બની શકે. કેટલાક ઉલટું બધું સંસાર કાર્યમાં બિઝી હોય તો એને ત્યાંથી સેવામાં પ્રવૃત્ત બી કરે અને કોઈ વાર સેવામાંથી નિવૃત્ત થવાનું બી કહે. પણ આ સમજાતું નથી. કેમ? તો કે જીવના અનધિકારીપણાને લીધે, એટલે અયોગ્યતા, અપાત્રતા, ન્યૂનતા, જ્ઞાનની ન્યૂનતા, ભાવની અશુદ્ધતા, આ અનધિકારીપણું એટલે અપાત્રતા કે અયોગ્યતા. અને બીજું, સત્પુરુષનો યોગ નથી, તેથી સમજાતું નથી. આટલો વિષય આજે. અને કાલે તો પણ તેના જીવને સંસાર રોગ મટાડવાને બીજો કોઈ પૂર્ણ હિતકારી ઔષધ નથી એવું વારંવાર ચિંતન કરું. તો હવે 2 દિવસ ગુરુ તત્વ, સત્પુરુષ શબ્દ છે એટલે ગુરુ તત્વ, અને કાલે ગુરુ તત્વનો મહિમા, અને પછી માર્ગનો ક્રમ, મોક્ષ માર્ગનો ક્રમ કે ધર્મનો ક્રમ બાકીના 4 દિવસમાં જોશો. કેમ છૂટાય? જન્મ મરણાદિ બંધનથી કેમ છૂટાય? તો કે વિતરાગ માર્ગનું આરાધન કરવાથી. વિતરાગ માર્ગનું આરાધન યથાર્થપણે કેમ થતું નથી? તો કે એક તો અયોગ્યતા, પોતાની અયોગ્યતા, અને બીજું સત્પુરુષનો યોગ ન હોવો. એટલે 2 શબ્દ યાદ રાખજો. સિમ્પલ વર્ડ્સમાં યોગ્યતા અને યોગ. એને થોડું આજે ડિફિકલ્ટ બનાવીશ, બિકોઝ એટલું ઇઝી છે એટલે ડિફિકલ્ટ બનાવીશ. ઉપાદાન અને નિમિત્ત. આજનો વિષય એમ બોલ્યા, ઉપાદાન અને નિમિત્ત. બટ ઇટ જસ્ટ મીન્સ યોગ્યતા અને યોગ. એવા કોઈક સત્પુરુષનો યોગ થયો નથી એટલે હજી કન્ફ્યુઝ, ડિસ્ટ્રેક્ટેડ એવી સ્થિતિમાં રહે છે. અને જીવનો અનધિકારીપણું એટલે અયોગ્યતા. અયોગ્યતા યોગ, અયોગ્યતા યોગનું
ન હોવું, સત્પુરુષના યોગનું ન હોવું, આ બે કારણથી વિતરાગ ધર્મના મર્મો સમજાતા નથી. યોગ્યતા અને યોગ પ્રાપ્ત થાય તો જ આત્માનું હિત થાય, આત્માનું કાર્ય થાય. અનંત કાળથી કાં તો યોગ્યતા પ્રાપ્ત કરી નથી, કાં તો યોગ પ્રાપ્ત થયો. કોઈ વાર યોગ્યતા હતી પણ સત્પુરુષ નહીં મળ્યા, કોઈક વાર પુણ્યના ઉદયથી સત્પુરુષ મળી ગયા, પણ એટલી જીવની અયોગ્યતા છે, સ્વચ્છંદ, પ્રમાદ આદિ, કે યોગને સાર્થક કરી શક્યો નહીં. એટલે હે પ્રભુ શું કહુંના પાઠમાં વિના ભાન ભગવાન, કાં તો ભાન નહીં, કાં તો ભગવાન મળ્યા નહીં, ભગવાન રૂપ સત્પુરુષ મળ્યા નહીં. સી ઇઝી વર્ડ્સ, ભાન, ભગવાન. થોડું ડિફિકલ્ટ, યોગ્યતા નથી, યોગ નથી. હજી થોડું ડિફિકલ્ટ, ઉપાદાન કાચું છે, સાચું નિમિત્ત મળ્યું નથી. કેટલો ગહન સિદ્ધાંત ઉપાદાન નિમિત્તનો કેટલા સરળ શબ્દમાં સમજાવી દીધો છે. કેટલું સરળ સમજાવ્યું છે એના માટે થોડું ડિફિકલ્ટ બનાવીશ, ટુ રિયલાઇઝ કે આ આટલી ગહન વાત શાસ્ત્રની કેટલા સરળ શબ્દમાં અને અસર કરે, હાર્ટ ટચિંગ, એ મહત્વનું છે. તો સંસાર રોગ મટાડવો હોય તો યોગ અને યોગ્યતા જોઈશે. સત્પુરુષનો યોગ, અસત્પુરુષ કે અસદગુરુનો યોગ થાય તો પણ ત્રણેક કાળમાં મોક્ષ ન થાય. યોગ્યતા જોઈશે, અયોગ્યતા કે અપાત્રતા હોય તો ત્રણેક કાળમાં મોક્ષ નહીં થાય. ત્રણેય કાળમાં મોક્ષ ન થાય, અસદગુરુ થકી બી અને અપાત્ર જીવની પણ. પાત્રતા બી જોઈશે અને સત્પુરુષનો યોગ બી જોઈશે, યોગ્યતા બી જોઈશે અને યોગ બી જોઈશે, નિમિત્ત અને ઉપાદાન. તો પુણ્યના ઉદયથી સર્વજ્ઞ ભગવાનનો સાક્ષાત યોગ પણ આપણે અનેક વાર થયો. હવે સર્વજ્ઞ ભગવાનથી ઊંચા કોણ? એવો પુણ્યનો ઉદય પણ થયો છે કે અનેક વાર સર્વજ્ઞ કોટીના, તીર્થંકર કોટીના પુરુષનો યોગ થયો છે, છતાં પરિભ્રમણ ટળ્યું નથી. કારણ અયોગ્યતા, અપાત્રતા, સ્વચ્છંદ, પ્રમાદ આદિ, સ્વચ્છંદ, મત, આગ્રહ આદિ દોષોના કારણે. એટલે અપાત્રતાના કારણે થયું નથી. પુણ્યના ઉદયથી મહાપુરુષનો યોગ તો થઈ ગયો હોય જ, અનેક વાર એવું બન્યું જ. કોઈ વાર આ વખત પણ એમ જ હોય કે પુણ્ય, એટલું બધું પુણ્યનો ઉદય થયો કે મનુષ્યપણું મળ્યું, સત્પુરુષનો યોગ બી મળ્યો, સત્સંગ સેવાના અવસરો પણ પ્રાપ્ત થયા, પણ જીવ પોતાને યોગ્યતા જ પ્રાપ્ત કરી નહીં. એટલે વિશેષ લક્ષ્ય આપો પાત્રતા ઉપર, જીવના અનધિકારીપણા ઉપર, કારણ કે એના વિના સત્પુરુષનો યોગ પણ સાર્થક થતો નથી. વિશેષ ભાર બંનેની સંધિ છે નિમિત્ત ઉપાદાનની, પરંતુ જોર છે ઉપાદાન ઉપર, જોર છે યોગ્યતા ઉપર, જોર છે, ભાર છે તારી આંતરિક તૈયારી ઉપર. કેમ કોઈ દુઃખના પ્રસંગની વાર જોવાની, કે કોઈ દુઃખનો પ્રસંગ આવે અને વૈરાગ્ય જાગે, કોઈ દુઃખનો પ્રસંગ આવે અને ધર્મ ભાવના જાગે? શું કામ એની વાર જોવાની? આવા સત્સંગમાંથી જે બલ પ્રાપ્ત કરી લઈએ કે હે જીવ, આ ક્લેશમય સંસાર થકી વિરામ પામ, કંઈક વિચાર અને પ્રમાદ છોડી જાગૃત થા, નહીં તો રત્ન ચિંતામણી જેવા મનુષ્ય દેહ નિષ્ફળ જશે. હે જીવ, હવે મારે સત્પુરુષની આજ્ઞા નિશ્ચય ઉપાસવા યોગ્ય છે.
બેન સાથે બેઠો હતો સત્સંગ પહેલાં, વોટ વોઝ સંગીતાજી સાથે. So she said, I have my own intellect, I have my, she said it in a speech also. And why do you need a guru? મેં કીધું, no, it is to give direction to your intellect. Because your intellect also deceives you so much. એક ઘીનો વેપારી હતો, બહુ સમૃદ્ધ હતો. હવે સમૃદ્ધ હોય, લક્ષ્મી છે, અધિકાર છે, પરિવાર છે, બધું જ છે. એટલે એને શોખ જાગ્યો કે લાવો, આ રાકેશભાઈ બોલ્યા ને કે પેલું એરિસ્ટોટલિયન લોજિક અને રસેલ લોજિક અને આ, તો લાવો હું બી તર્કશાસ્ત્ર શીખું. હું શીખ્યો છું તર્કશાસ્ત્ર, મારે શીખવું પડ્યું છે. લગભગ 20 વર્ષની ઉંમરે, આ 59 છે, 20 વર્ષની ઉંમર. લાહોરના પંડિત હતા અને અંધ હતા, અને એમની પાસે હું જાઉં ને, હી વોઝ 82 ધેન, અને 4 મહિના મને તર્કશાસ્ત્ર સમજાવ્યું, શીખ્યો છું. He studies logic. And when you study logic, you feel you are very intelligent. એક દિવસ એને થયું કે લાવો મારી ફેક્ટરી પર આ ઘીનું જે ગોડાઉન વગેરે હશે તો ત્યાં ચેક કરવા માટે જાઓ. જાય છે. જે ત્યાંનો મેનેજર છે કે એને કે ગોડાઉન ખોલ, મારે ચેક કરવું છે. ચાવી લાવે છે, ગોડાઉન ખોલે છે. ઘીના ડબ્બા બધા સ્ટોર્ડ હતા. દરેક ડબ્બા ઉપર લાકડી મારે અને એ ડબ્બા ઘીથી ભરેલા હોય એટલે એક જુદા પ્રકારનો અવાજ આવે. એક ડબ્બા ઉપર મારે છે ને તો બોદો અવાજ આવે છે. બોદો અવાજ એટલે આમ પેલો હોલો હોય અને કેવો અવાજ આવે એવો. એને ડાઉટ આવ્યો કે આમાં કાંઈ ઘીની ચોરી થતી હશે. ખોલાવ્યો એ ડબ્બો, અડધો ડબ્બો ઘી હતો. એટલે એકદમ ગુસ્સામાં આવીને કીધું કે આ ગોડાઉનની ચાવી તારી પાસે જ હોય છે, તારા સિવાય કોઈની પાસે ચાવી નથી, અને આ ઘીનો ડબ્બામાં ઘી અડધું જ છે, તો ચોક્કસ તે ચોરી કરી હશે. તો કે અરે હું 40 વર્ષથી અહીંયા કામ કરું, હું ચોક્કસ મેં ચોરી નથી કરી, મને થોડો ટાઈમ આપો, હું કારણ શોધી લાવ. તો કે ભલે. થોડો ટાઈમ એને આપે છે અને એને ખબર પડી કે એ ડબ્બામાં નીચે કાણું હતું, એટલે ઘી લીક થતું. એટલે એકદમ ખુશ થઈને આવે છે કે હું ચોર નથી, એ હવે હું સિદ્ધ કરી શકીશ, સાબિત કરી શકીશ. અને શેઠને કહે છે કે આ નીચે કાનું છે ને એટલે આવે છે. તું મને મૂર્ખ નહીં બનાવી શકે, હવે હું લોજિક શીખ્યો છું. કાનું નીચે છે તો નીચેનું ઘી જવું જોઈએ, ઉપરનું ઘી કેમ ગયું? What I want to say is, આટલો બધો ભરોસો ન રાખો તમારા ઇન્ટેલેક્ટ પર, કારણ કે આ ઇન્ટેલેક્ટ જરાક મોહ સાથે જોડાય છે ને પછી કોઈ મેથેમેટિક્સ ચાલતું નથી. તમને થાય કે આટલું આટલું કરીને પછી નિવૃત્ત થઈને આનંદમાં રહીશ, કાંઈ મેથેમેટિક્સ ચાલતું નથી. તમારા ઇન્ટેલેક્ટ પ્લસ મોહ આવી જાય એ જ તારું નુકસાન કરશે. સો યુ નીડ અ ગાઈડ. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઇઝ નોટ આજ્ઞા, ઇમ્પોર્ટન્ટ ઇઝ વિવેક. તારો વિવેક તારે પ્રગટાવવાનો છે, પણ વિવેક નથી ત્યાં સુધી આજ્ઞાનું આરાધન કરશે તો તારું ઇન્ટેલેક્ટ શુદ્ધ થવા લાગશે, શાર્પ થવા લાગશે, સટલ થવા લાગશે, અને ધીમે ધીમે તારી આત્મહિતમાં કોન્ટ્રીબ્યુટ કરશે. યોર માઇન્ડ એન્ડ યોર ઇન્ટેલેક્ટ, સમથિંગ વિચ યુ કન્સિડર યોર્સ. તો કહેવાનો મતલબ અહીંયા એ છે કે માત્ર તું પુણ્યનો પક્ષ ન લે કે પુણ્ય ઓછા છે એટલે સત્પુરુષનો યોગ ન થયો, અથવા તો આ વખતે હું ભાગ્યશાળી છું, મને સત્પુરુષનો યોગ થયો. ખાલી પુણ્યનો પક્ષ ન લે. જરૂરી છે, કારણ કે પુણ્ય હોય તો જ સત્પુરુષનો યોગ થાય, જરૂરી છે. પણ માત્ર એ પક્ષ ન લે. આવા અનેક યુવાર થયેલા યોગને પણ નિષ્ફળ બનાવનાર અયોગ્યતા, એના ઉપર વધારે ધ્યાન આપ. નહીં તો આ યોગ બી
અયોગ થઈ જશે. અનેક વાર સત્પુરુષ મળ્યા, અનેક વાર એમની વાત સાંભળી, પૂજા કરી, એમની ભક્તિ કરી, કલ્પ વૃક્ષના ફૂલોથી એમને પૂજ્યા, કલ્પ વૃક્ષના ફૂલથી એમને પૂજ્યા, મણિરત્નથી એમની આરતી ઉતારી. દેવલોકમાં આરતી કેવી રીતે ઉતારે? ત્યાં અગ્નિ તત્વ છે નહીં, એટલે એવા મણિ, એવા રત્ન, એનાથી આરતી ઉતારે પ્રભુજી. ભક્તિ તો જાગે. અનેક વાર મણિરત્નથી આરતી ઉતારીને અનેક વાર કલ્પવૃક્ષના ફૂલ ભગવાનને ચડાવ્યા, તો પણ તારું પરિભ્રમણ અટક્યું નહીં. કારણ કે પાત્રતા ન વિકસી, પાત્રતા તારી વિકાસ ન પામી, કશાયો મંદ ન થયા, માત્ર મોક્ષ અભિલાષ ન પ્રગટી, વિકારોનો ખેદ તને ન થયો, વિકારો, દોષો, ભૂલોનો ખેદ તને ન થયો, અંતર દયા પ્રગટીને. અને એના કારણે અનેક વાર આ બહુ ગંભીર વિચારના માંગે છે કે આ તક છે, આ તક છે યોગ્યતા વિકસાવવાની. કારણ કે સત્પુરુષનો યોગ થયો છે, તો હવે જો યોગ્યતા વધી જાય તો કાર્ય સિદ્ધ થઈ જાય. અને આ માટે આ તો પત્રનો અંશનો અર્થ કર્યો. આ માટે ઉપાદાન નિમિત્ત શું છે એ સમજવાની જરૂર છે. કારણ કે અનધિકારીપણા શબ્દની અંદર ઉપાદાનની વાત છે, અને સત્પુરુષનો યોગ એ નિમિત્તની વાત છે. એ થોડી સમજવાની જાય. મોક્ષ માર્ગમાં સમજવામાં જે મહત્વના વિષયો છે, એમાંનો એક વિષય છે ઉપાદાન નિમિત્ત. એનું પરિજ્ઞાન, એનું યથાર્થ જ્ઞાન થાય તો જ યથાર્થ પુરુષાર્થ ઉપડે, અને યથાર્થ પુરુષાર્થ ઉપડે તો આત્માનું કલ્યાણ થાય, કલ્યાણની પરંપરા સર્જાય. આ કોન્સેપ્ટને, આ પ્રિન્સિપલને, not only ritual but this principle is important. ઉપાદાન નિમિત્તનો પ્રિન્સિપલને શોર્ટમાં સમજીને પછી આગળ વધશું. ઉપાદાન અને નિમિત્ત. કોઈ પણ કાર્ય પ્રાપ્ત કરવા માટે કારણની જરૂર પડે. ફોર any effect you need the cause, and there are two principal causes. One is upadan and second is nimitt. Upadan એટલે material cause, primary cause, અને નિમિત્ત એટલે instrumental cause or the secondary cause. Material cause, અને એક દ્રષ્ટાંત આપીને પછી એની ડેફિનેશન કરું. ઘડો બનાવવો હોય, પોટ, તો ક્લે ઇઝ ધ મટીરિયલ કોઝ. ક્લે ઉપર કામ કરવાથી એ જ પોટ થાય છે. અને પોટર, ધ વ્હીલ, ધ સ્ટિક, જે સ્ટિકથી વ્હીલને ફેરવે અને ધીમે ધીમે ક્લેમાંથી પોટ થાય, તો દેટ કુંભાર, પોટર ઇઝ ધ નિમિત્ત. તો પોટ રૂપી કાર્ય માટે ક્લે રૂપી મટીરિયલ કોઝ અને પોટર રૂપી નિમિત્ત કારણ, ઉપાદાન કારણની જરૂર છે. કાર્ય ઇફેક્ટ બાય ટુ કોઝ, ઉપાદાન or the material cause, nimitt or the instrumental cause. So what is the upadan karan? What is that material cause? જે કારણ કાર્ય બનવાનું છે, કાર્યરૂપ થાય છે. એટલે આ જ માટી ઉપર કામ કરતા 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 ઘડો બનવાનો છે. એટલે જે કારણ જ કાર્યરૂપે પરિણમવાનું છે. You might find it a little difficult. 2 minutes, bear with. જે કારણ કાર્યરૂપ થવાનું છે એ મટીરિયલ કોઝ કહેશું. અને જે કાર્ય વખતે અનુકૂળ પરદ્રવ્ય છે, જેના ઉપર કર્તાપનાનો આરોપ થાય છે,
પણ કાર્ય થતાં જે છૂટું પડી જાય છે, કાર્ય થઈ જાય એટલે પોટર ગયો, પછી વ્હીલની જરૂર નહીં, પછી સ્ટિકની જરૂર નહીં, પછી પોટરની જરૂર નહીં. જે છૂટું પડી જાય છે કાર્ય વખતે, છૂટું જ છે અને છૂટું પડી જાય છે, બંને વાત સમજવાની છે. એની હાજરીમાં જ કાર્ય થાય, પણ કાર્ય થઈ જાય પછી the potter is not in the pot. When the clay has become the pot, the potter does not become a pot. એ છૂટું પડી જાય, અનિમિત. Was it very difficult? કોઈ પણ કાર્ય માટે આ બે ચીજ જરૂર છે. એક સમ્યક દર્શન રૂપી કાર્ય. તો એનું કારણ શું? મટીરિયલ કોઝ શું? તો કે તારો આત્મા અને એની યોગ્યતા. અને નિમિત્ત શું? તો કે સત્પુરુષનો યોગ. આ સમજાવવામાં કેમ આવ્યું? કારણ કે આ બે ચીજ જ છે અહીંયા. આ ઉપાદાન, નિમિત્ત, મટીરિયલ, ઇન્સ્ટ્રુમેન્ટલ, આ ચીજને કેટલી ઇઝી બનાવીને જીવને અનધિકારીપણાનું, તારી માટી જ બરાબર નથી, સેન્ડથી ભરપૂર છે, એટલે શેપ જ આવતો નથી પોટનો. અને કાં તો તને પોટર નથી મળ્યો, ટેલર મળી ગયો છે. તો દેટ ઇઝ નોટ ધ રિયલ ઇન્સ્ટ્રુમેન્ટલ કોઝ ફોર સમ્યક દર્શન. તને કોઈ અસદગુરુ મળી ગયા છે, તને કોઈ અજ્ઞાની મળી ગયા છે, કોઈ કુગુર મળ્યા છે, અને તેથી તું ગમે તેટલી મહેનત કરે તો પણ આ ક્લે પોટ નથી થતું. ઇઝ અ ક્લિયર? ઓકે. બંને જોઈએ. દેખાશે નિમિત્ત જ. સમજો મેં ને નેમીજી, અને ઇઝ વેરી ગુડ એટ પોટરી. યુ હેડ મેડ પોટ્સ વેર ઇન મોરોક્કો. એ મોરોક્કોમાં એને પોટ્સ બનાવ્યા હતા, એને પોટરીનું સારો શોખ છે. મેં પણ બનાવ્યું હતું, એને બી બનાવ્યું હતું. મારી પ્લેટ જરા એવી હતી કે પ્લેટ છે કે કપ ખબર ન પડે પણ ચાલી જાય, અને એને થોડું વધારે. તમને દેખાયું શું? કે નેમીજીનું પોટ, બાપાજીનું પોટ દેખાશે વધારે નિમિત્ત જ. ઉપાદાન ભૂલાઈ જાય છે કે છેલ્લે clay turned into a pot. So don't forget that. If Nimitt is only important, and if Satpuru is only important, તો એક જ ક્લાસમાં, તારી ક્લાસમાં કેટલા હતા? 50 જણ. એક જ ક્લાસરૂમ, એક જ સિલેબસ, એ જ ટીચર. તો કેમ કોઈને ફર્સ્ટ રેન્ક આવે છે અને કોઈને 50th રેન્ક? Jitendra is here and he knows we were only 21 people, right? So તમારામાં જે 21 was considered good rank, અમારામાં એ last rank હતી. Yeah, he is present here. So આખી સ્કૂલ મળીને કહું 125 people હતા, and we were એમાંથી એક જાય ને એક આવે એમ કરીને આમ તો 20 જ કહેવાય. બધાનું બધું જ જાણીએ અમે. કોના સ્નેક્સ બોક્સમાં શું છે એ બી જાણીએ, કારણ કે 20 જણ એટલે તો આ 20થી વધારે છે અહીંયા. સો how is it possible? If Guru is only doing, if Guru is the only factor, Satpurusha is the only factor, of course a Bhakta will, a Shishya will give all the credit to that. That's fine. But what is the principle? If that was the only factor, બધાને સેમ નોલેજ, સેમ ગ્રેડ, સેમ રેન્ક મળવી જોઈએ. તો there is some other factor which is intervening. Apart from the teacher's effort, there is something, and that is your yogyata. So why are you ignoring that part? સત્પુરુષના જયભાઈ તો જ્યારે પણ ગાય ત્યારે નિમિત્તના પ્રશંસા કરાવતા ભજનો જ ગાય. એકાદ ગાશો જેમાં નિમિત્તની મુખ્યતાથી કોઈ ભજન હોય, એકદમ 2 લાઈન. ચાહું તમારા ચરણ, આપે કરશો ભવ મરણ ને દૂર. હું ચાહું તમારા ચરણ. સત્પુરુષ રૂપ નિમિત્ત માટે વાત કરી, અને તમે જ કરશો મારું ભવ ભ્રમણનો અંત, કે વોટ એવર યુ મેન્ટ.
સી આ જ દેખાશે. મને કહો, ભગવાન મહાવીરનો આત્મા મરીચીના ભવમાં કોના સમવસરણમાં હતો? તો સત્પુરુષનો યોગ તો એમને થયો, કારણ કે ઋષભદેવ જેવા સત્પુરુષનો યોગ એટલે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ. તો બસ સત્પુરુષ કરતા હોય, તમે જ કરશો, તમે જ કર્યું, તે તો પ્રભુએ આપ્યો, આ બધા નિમિત્તલક્ષી કથન છે. ખોટા છે એમ કહેતો જ નથી, પણ ક્યાંક આપણે વી આર ઇગ્નોરિંગ આપણી પોતાની તૈયારી, અને તે વાત અહીંયા કરી છે. તો મરીચીના ભવમાં ઋષભદેવ જેવું નિમિત્ત હતું, અને સમો શરણમાં બી હતા, અને ભગવાનની વાણી વેન્યુ સેમ સમોસરણ, વક્તા સેમ ઋષભદેવ, વાણી પણ એ જ, અને છતાં કેટલાકનું કલ્યાણ થયું, કેટલાકનું ન થયું. મરીચી બીંગ હિઝ ગ્રેન્ડસન ઓલ્સો, એનું કલ્યાણ નહીં થયું. જો સત્પુરુષ જ કલ્યાણ કરતા હોય તો સમોસરણમાં બેઠાલા બધાનું કલ્યાણ થાય, પણ જીવનું અનધિકારીપણું હતું તો બીજા કેટલા તરી ગયા, પણ એમને કેટલું લાગ્યું? એક કોડાકોડી સાગરોપમ ન્યૂન થોડા વર્ષો લાગ્યા, અને ભગવાન મહાવીરના ભવમાં એટલે 27મા ભવમાં કલ્યાણ થયું. સમજાય છે કે નિમિત્ત અને ઉપાદાન બંનેની સંધિ જોઈએ. આપણા ભક્તિના બધા જ કથન નિમિત્તને અનુલક્ષીને છે. હા, સંવત્સરીની આલોચના વખતે ઉપાદાન તરફ જોશું કે અરે જીવે કેટલા પાપ કર્યા, તમે મળ્યા છતાં કશાયો કર્યા, તમે મળ્યા છતાં હિંસા કરી, તમે મળ્યા છતાં આઈ ફેલ્ટ હર્ટ એન્ડ હેટ, અને ઇમોશન્સ નેગેટિવ ટુ પોઝિટિવ કેટલું એ થતું હતું. એ બધું સંવત્સરીએ આપણે ઉપાદાન તરફ જોશું. કોઈ ઉપાદાનલક્ષી પદ, ઉપાદાન તરફ કંઈ બી પોતાના દોષ તરફનું હોય કે કહું કથની મારી પ્રભુજી, શી કહું કથની મારી. So this is the negativity in your ઉપાદાન. અને આ તો ઉપાદાન કારણની વાત કરી. હવે ઉપાદાન તારું ઇનર પોટેન્શિયલ કેટલું છે એવું કોઈ ભજન. मैं वैभव पाया रे निज शुद्धातम सार में, मैं वैभव पाया रे निज शुद्धातम सार में, मैं वैभव पाया, वैभव पाया, वैभव पाया रे, मैं वैभव पाया रे. I am a pure, peaceful, powerful, blissful, loving soul. હું શુદ્ધ બુદ્ધ ચૈતન્ય ઘન આત્મા છું. આ મારું ઇનર પોટેન્શિયલ છે, પણ પ્રોબ્લેમ હમણાં કશાયોથી ભરેલો છું. શી કહું કથની મારી પ્રભુજી, શું વાત કરું તમને. બહુ વર્ષો સુધી સંવત્સરીમાં આ ગાયું છે કે શું કરું. આટલો બોધ, અને એ બોધ મને રૂચ્યો બી છે, મને ગમ્યો બી છે, ને મને સમજાયો બી છે, અને મેં સંમતિ બી આપી છે બાય નોડિંગ ઓર ક્લેપિંગ કે નો આ બરાબર છે, તમે બસ સક્ષમ. અને છતાં કેટલી વાર લપસી પડ્યો, જરાક ટ્રિગર મળ્યું, જરાક નિમિત્ત મળ્યું અને લપસ્યો. તો જીવના અનધિકારીપણા વિના અને સત્પુરુષના યોગ વિના, પણ આપણો આખો ભાર સત્પુરુષનો યોગ, અને આ વખતે હું બહુ ભાગ્યશાળી છું, મને સત્પુરુષનો યોગ થઈ ગયો. અને ત્યાં અટકે, પણ જીવનું અનધિકારીપણું હોય તો આ યોગ બી સાર્થક ન થાય, એ વાત ભૂલાય છે. એના માટે આજનો સ્વાધ્યાય છે કે નિમિત્ત વિના બી કાર્ય થતું નથી, અને નિમિત્ત કરતું બી નથી. નિમિત્ત વિના કાર્યની સિદ્ધિ ન થાય, બિકોઝ બંને કારણો જોઈએ, ઉપાદાન ને નિમિત્ત, યોગ્યતા ને યોગ, અધિકારીપણું અને સત્પુરુષનું શરણ, આ બંને જોઈએ છે. તે નિમિત્ત વિના બી નહીં થાય, પણ નિમિત્ત કાંઈ કરતું નથી. કારણ કે નિમિત્ત કરતું હોય તો બધાનું થઈ જવું જોઈએ. જો નિમિત્ત જ કરતું હોય એટલે બીજું જ કંઈક તમારામાં કરો, તો હું દ્રવ્યાનુયોગની ભાષામાં બોલું
તો દ્રવ્યનો જ નાશ થઈ જાય, દ્રવ્યની સ્વતંત્રતાનો જ નાશ થઈ જાય. કારણ કે આનામાં જે કરવો એ કરી શકે એટલે દ્રવ્યની શક્તિ જ ખલાસ થઈ જાય. કોઈ વેશ્યા હોય તો એના થકી જેટલા એને જોઈએ બધાને વિકાર થવો જોઈએ. અને મુનિને જોઈને બધાને વૈરાગ્ય જાગવો જોઈએ. પણ આપણે એવું પણ જોયું કે વેશ્યાને જોઈને કે નર્તકીને જોઈને, નીલાંજનાને જોઈને ઋષભદેવને જાગૃતિ આવી, જાતિ સ્મરણ થયું, જાગૃતિ આવી. નર્તકીને જોઈને, નીલંજનાની ડેથથી ડાન્સ જોતા જોતા નીલંજના એનું શરીર પડી જાય છે અને તરત 12 ભાવનાનું ચિંતન ચાલે છે અને ઋષભદેવ દીક્ષિત થાય છે. એટલે જો નિમિત્ત કરતું હોય તો પાવર તો આખો નિમિત્ત પર ગયો. તારી ફ્રીડમ તો રહી નહીં, તો તારી રિસ્પોન્સિબિલિટી બી ન રહી. નિમિત્ત જોઈશે પણ નિમિત્ત કરશે નહીં કઈ. ઇટ્સ બિકમિંગ લિટલ કન્ફ્યુઝિંગ. કારણ કે હંમેશા નિમિત્તનું જ બહુમાન, નિમિત્તના જ ગુણગાન કર્યા, પણ ઉપાદાન તરફ તો આ નાટક સમયસર લીધું ત્યારે તમારી દ્રષ્ટિ ઉપાદાન તરફ વળી કે સત્પુરુષના હાજરીમાં શું કામ કરવાનું છે મારે, કયા દોષો કાઢવાના છે, કયા ગુણો વિકસાવવાના છે, શું કાર્ય. કારણ કે નિમિત્ત, શુભ નિમિત્ત મળે એની હાજરીમાં તું કામ કરી લે. એટલે અહીંયા કીધું કે હાજરીમાં કામ કરી લે. નિમિત્તની જરૂર છે પણ જવાબદારી તારી જ છે. એટલે કે ઉપાદાન ઇઝ રિસ્પોન્સિબલ ફોર પીસ ઓલ્સો એન્ડ ફોર હેપીનેસ ઓલ્સો એન્ડ ફોર સોરો ઓલ્સો. ઉપાદાન એ રહેશે. નહીં તો સતત કેમ આપણે એ જ ભાવદશામાં નથી રહેતા. સત્પુરુષનો યોગ તો થયો છે, તો ભાવદશા ઊંચી નીચે કેમ થાય છે? કારણ કે ઉપાદાનની ખામી છે, ઉપાદાન કારણની ખામી છે. સદગુરુ જોઈએ પણ ગુરુ શું કરશે? ગુરુ એટલી ગરમી ઊભી કરશે, બંધ કરાવી દો ને એ. એટલી ગરમી, ભાઈ સાહેબ દ્રષ્ટાંત હતું, આજ્ઞા નહોતી. હમણાં બંધ કરાવી દે, એટલી ગરમી તમને લાગે કે પછી તરસ તમને જ લાગશે. મેં તમને તરસ નથી આપી, મેં ગરમીનું વાતાવરણ ઊભું કર્યું કે જેથી તમને તરસ લાગે. સદગુરુ ઇઝ વેરી નોઇઝી, વેરી નોઇઝી. એટલો અવાજ કરે ને કે ઊંઘવા જ ન દે. મોહ નિદ્રામાં સુવા એ વાતાવરણ એવું સર્જન કરશે કે તમને એવા ભાવ થાય. સો એક વખત અમેરિકામાં હતા અને Nemi has a lot of work to do, till late night he sits with the trustees and તે. પછી કે બાપા મને સવારના 6 વાગ્યામાં ઉઠાડશો? બહુ લેટ થયેલું, 6 વાગે. મેં તો ચોક્કસ, હું તો વહેલો ઉઠીશ પણ હું સામાયિક નહીં લઉં કારણ કે મારે તને ઉઠાડો છે. એટલે પછી 6 વાગે મેં એને ઉઠાડ્યો. આંખ બંધ, ઉઠ્યો તો ખરો પણ આંખ બંધ નહીં બંધ, બિકોઝ એને બહુ લેટ થયું હશે સૂતા, એને બધા બીજા એડમિનિસ્ટ્રેટિવ વર્ક હશે. મેં કીધું મને એમ લાગે છે કે તું અડધો કલાક પાછો સૂઈ જા, બિકોઝ હોલ ડે તારે ફ્રેશ રહેવાનું છે. એટલે પાછો સૂઈ ગયો. અને આ જે સેકન્ડ નિદ્રા હોય ને બહુ ગાઢ હોય, સ્નોરિંગવાળી નિદ્રા હોય, જે સેકન્ડ નિદ્રા હોય તે. તો મેં મને બૂમ પાડું પણ કાંઈ ઉઠે જ નહીં. સો આઈ સ્ટાર્ટેડ મેકિંગ સો મચ નોઇઝ કે જાગી. એન્ડ ધીસ ઇઝ ગુરુઝ વર્ક. એના સત્સંગથી એવા વિચારો તારામાં મૂકી જશે ને કે ચકલું ફર કર્યા જ કરશે. હું કોણ છું, ક્યાંથી થયો, શું સ્વરૂપ છે મારું ખરું, લક્ષ્મીને અધિકાર વધતા શું વધ્યું, મેકઅપ કર્યું ગોરો નથી થયો, હીલ્સ વાળ પહેરી છે પણ લાંબો નથી થઈ ગયો. અને આમ અહીંયા લાલ લાલ કરે તો લાલ દેખાય છે, લાલ નથી. અને અહીંયા કાળું દેખાય છે, કાળી નથી. અને પાવડર લગાડે છે તો એ તું ગોરી નથી થઈ. તેમાં બધું લક્ષ્મી અને અધિકારથી તું કઈ સારી નથી થઈ ગઈ, તું તો તારા વર્ચ્યુસથી સારી થશે.
આવું કાંઈ એવું ભરાવી દે મગજમાં કે there was one school અને એ સ્કૂલમાં ઘણા બધા સ્ટુડન્ટ્સ હતા અને આઉટ ઓફ these સ્ટુડન્ટ્સ there was a boy who was very dark. ગુજરાતીમાં કહું તો બ્લેક. Gujus will understand that way કે બ્લેક હતો બ્લેક. પણ we say it little manners સાથે કહું તો was dark. તો બધા એને સ્કૂલમાં કાલિયા કાલિયા કહે. આ છોકરા તો તમે જાઓ ને એ જાડિયા એ કાલિયા, કેટલાક લોકો તો એવી રીતે જ કહે કે પેલો જાડિયો ખબર નથી એવી રીતે, તો બધા એને કાલિયા કાલિયા કહે બીકોઝ હી વોઝ ડાર્ક. તો યુ નો દેટ વોઝ ગોઈંગ ડીપ ઇન ટુ હિમ અને એનો સેલ્ફ કોન્ફિડન્સ તૂટી જતો. પછી ધીમે ધીમે બધી જ ચીજમાં હી વુડ લેક બીકોઝ ઓફ દેટ લેક ઓફ સેલ્ફ કોન્ફિડન્સ. એક દિવસ એવું બન્યું કે લંચ રિસેસ હશે કે લંચ બ્રેક હશે કે કાંઈ બી હશે, છોકરાઓ બધા પ્લેગ્રાઉન્ડમાં હતા, ત્યાં એક ફુગ્ગાવાલો આવ્યો, બલૂન મેન, અને એને પાસે લગભગ બધા જ કલર્સના ફુગ્ગા હતા અને એક છોકરાઓને આપતા હતા અને એ બધા છોકરાઓ આમ રમતા રમતા પછી બધા છોડતા હતા. તો ધ રેડ બલૂન ગોઝ હાઈ અપ ઇન ધી એર, બ્લુ, યલો, ગ્રીન, એમ જુદા જુદા જતા હતા. અને આ કાલિયો આપણો, બિકોઝ આઈ યેટ ડોન્ટ વોન્ટ ટુ રિવીલ હિઝ નેમ, હવે હું કહીશ, એ આમ જુએ તો કે રેડ બલૂન ઇઝ ગોઈંગ હાઈ અપ ઇન ધી એર સ્કાય, અને બ્લુ ને યેલો ને ગ્રીન. અને પછી હી ગોઝ ટુ દેટ બલૂન મેન એન્ડ સેઝ કે સપોઝ તમારી પાસે છે નહીં, પણ સપોઝ તમારી પાસે અત્યારે બ્લેક બલૂન હોત તો એ બી આટલો ઉપર જઈ શકે? તો કે ઓફકોર્સ બેટા, બિકોઝ ધી કલર ઓફ ધ બલૂન ડઝન્ટ મેટર, ઇટ ઇઝ ધ ગેસ વિધિન વિચ ટેક્સ ઇટ અપ હાઈ ઇન ધી એર. અને એને એમ થયું કે ધેન ઇવન આઈ કેન બીકમ ગ્રેટ. હી વોઝ નેલ્સન મંડેલા. સો બ્યુટિફુલ. બસ એક આ નિમિત્ત મળ્યું બલૂન મેન અને એનું ઉપાદાન જાગૃત થયું. એન્ડ ધ રેસ્ટ યુ નો. I've been to the place where he was held for 27 years. South Africa. So Robben Island. Robben Island, જે જેલમાં રહ્યા 27 વર્ષ સુધી. બટ he was, કેટલું ટોર્ચર થાય, કેટલું જુલમ થાય એના ઉપર, પણ કદી દ્વેષ થયો નથી. I don't want to reveal, I've read a lot about him, I don't want to even tell you right now. પણ જ્યારે 27 વર્ષ લાઈફના જેલમાં હતા અને પછી છૂટે છે તો કહે છે કે જે તમારો જેલર છે, જેને એવરી ડે ક્રિએટિવ બનીને તમને ટોર્ચર કર્યું છે, એના માટે તમને કેટલો ગુસ્સો હશે, કારણ કે હવે તમને પાવર મળશે, આ મળશે, તો યુ વિલ. તો કે ના, મારે ફ્રી થવું હતું. એન્ડ હાઉ કેન આઈ બીકમ ફ્રી ઇફ આઈ હેવ હેટ્રેડ ઇન માય હાર્ટ. એન્ડ પછી આગળ યુ નો વોટ હી ડીડ એન્ડ એવરીથિંગ. પણ આ એક નિમિત્તે કંઈ કર્યું નથી ઇન નેલ્સન બીકમિંગ બિગ ગ્રેટ. નિમિત્તે કંઈ કર્યું નહીં, પણ નિમિત્ત ન હોત તો આ કોન્ફિડન્સ જ ના આવત. કંઈ કોન્ફિડન્સ આમ આપ્યો નથી પેલા બલૂન મેને નેલ્સન મંડેલાને, પણ કોન્ફિડન્સ એનામાં આ બલૂન મેનના કારણે જાગૃત થયું. ધેટ્સ વાય આઈ એમ સેઇંગ ગુરુ ઇઝ such an entity who is so noisy કે તમને મોહ નિદ્રામાં સુવા દેશે જ નહીં. કોઈ લૌકિક પ્રાપ્તિમાં હર્ષ થવા દેશે નહીં. કોઈ લૌકિક પ્રતિકૂળતામાં દુઃખી થવા દેશે નહીં. સ્વજનનું મૃત્યુ થાય તો પણ દુઃખી થવા દેશે નહીં. એટલે આઈ કોલ ગુરુ ઇઝ ધેટ હુ ઇઝ નોઇઝી એન્ડ nagging. I've always used nagging word. It's a negative word. We use it only when we want to negatively use it. But I say is nagging. Because some words, though they are negative, contextually positive થઈ જાય. COVID times માં એવું હતું, when you are
means? So that is good, positive. And if you say, I'm COVID positive, it means negative. કે હવે રો બેસો 14 દિવસ અંદર. Right? તો ગુરુ is someone who is so nagging. સત્સંગ દ્વારા, દ્રષ્ટિ દ્વારા, આશીર્વાદ દ્વારા જુદી જુદી રીતે તને હેરાન કરશે એમ તો નહીં બોલું, પણ જાગ્રત રાખશે. જાગ્રત રાખશે. ભીતરના ગુરુનું અનુસંધાન કરાવે, પોતાના શુદ્ધાત્મા સાથે અનુસંધાન કરાવે તે ગુરુ, અને એમાં બાધા પહોંચાડે તે અસદગુરુ. જે સદાત અને ગુલામ બનાવીને જ રાખે, બધું મને પૂછીને કરવાનું, આમ જ કરવાનું, તેમજ એ અસદગુરુ, અને તને વિવેક ચક્ષુ આપે તો એ સદગુરુ. તો સત્પુરુષ થકી આત્મદ્રષ્ટિ કરવાની છે. પરાધીનતા નહીં, ગુલામી નહીં. સત્પુરુષમાં સત જોવાનો છે, પુરુષ નહીં. રાગ આવે ત્યારે પુરુષ ઉપર દ્રષ્ટિ જાય, અને જ્યારે મુમુક્ષુતા આવે તો એ પુરુષમાં રહેલું સત ઉપર નજર જાય. દ્રોણાચાર્ય ગુરુ હતા. આજે વાત પેલા છોકરો રંતીશ કરી, બોકારો વાળો. So Dronacharya was guru of 100 Kauravas and 5 Pandavas. And a guru has his own mysterious ways to test you. So once he's calling 105 and say કે તમારે આ ઝાડ ઉપર, આ ડાલ ઉપર, આ બ્રાન્ચ ઉપર આ બર્ડ છે, ખોટું બર્ડ હતું, એની આંખની કીકી વિંધવાની છે. યુ નો ધ સ્ટોરી. એન્ડ એક એકને બોલાવે છે કે શું દેખાય? તો કે ગુરુજી આપ દેખાવ છો, બીજું કાંઈ દેખાતો નહીં. તો કે હટ ચાંપલો. એને એમ કે આમાં આપણે પાસ થઈ જશું. તો કે ગુરુ પેલો ઈશારો કરે છે, તો કે આપકી મુખ મુદ્રા દેખે સબ ભૂલ જાતા હૈ. અરે ઈશારો પકડ, ઈશારો. એને હટ કીધું. પછી બીજો આવ્યો, એને આકાશ દેખાયું, એને કીધું હટ. આ હટ મારો શબ્દ છે. અર્જુન આવે છે કે તને શું દેખાય છે? તો કે મને કાંઈ દેખા. એના ગુરુની હાજરીમાં કહે છે કે મને ગુરુ દેખાતા નથી, આકાશ દેખાતું નથી, ઝાડ દેખાતું નથી, બ્રાન્ચ દેખાતી નથી, પક્ષી દેખાતું નથી, માત્ર એની આંખની કીકી દેખાય છે. બેટી પડે. તો ગુરુની હાજરીમાં આત્મદ્રષ્ટિ કરવાની છે. પણ આપણી દ્રષ્ટિ, શરૂઆતમાં તો એને દ્રોણાચાર્યને જોયા હશે ને, અને પછી દ્રોણાચાર્ય ત્યાં ઈશારો કર્યો તો એ ઈશારો પણ પાળવાનો. ગુરુ ગમે એ બી બહુ સારી વાત છે, પણ પછી ગુરુ જે ઈશારો કરે એ ઈશારો ન માને તો ગુરુનો પ્રેમ નથી, પછી એ ગુરુ પ્રત્યેનો આંધળો રાગ છે. તો ગુરુ થકી આત્મદ્રષ્ટિ કરવાની છે. અને જ્યારે આવી રીતે ગુરુની ગુલામીમાં કોઈ ફસાઈ જાય અને નિર્વીર્યપણું એનું, પુરુષાર્થ જ ન કરે, પણ ગુરુને પકડી રાખે ખાલી, પણ પુરુષાર્થ ન કરે, આવું જોઈને જ કૃષ્ણમૂર્તિ જેવા વિચારકોએ ગુરુની જરૂર નથી આવા કથનો કરવા પડ્યા. એક બાજુ અસદ ગુરુ એના શિષ્યના વિનયનો લાભ લેતો જુએ, અને બીજી બાજુ શિષ્ય બધું ગુરુદેવ કરશે, બધું ગુરુદેવ કરશે, અને પુરુષાર્થ જ ન કરે. આવા લોકોને જોઈને વિચારકોને કહેવું પડ્યું કે ગુરુની મોક્ષ માર્ગમાં ગુરુની જરૂર નથી. પણ આ એકાંત છે. નિમિત્ત અને ઉપાદાન બંને, જૈન દર્શન તો કહેશે નિમિત્ત અને ઉપાદાનની સંધિથી કાર્ય સિદ્ધિ થાય, એટલે આ નિમિત્ત ઉપાદાન સમજાવવામાં આવ્યું. નિમિત્ત અને ઉપાદાન ને સંધિથી. નિમિત્ત કંઈ કરશે નહીં, પણ નિમિત્તની હાજરીમાં જ થશે. પણ નિમિત્ત કંઈ આબરા કડાબરા નહીં કરે, નિમિત્ત કંઈ નહીં કરે. નિમિત્તની હાજરીમાં તને જ પાવર આવશે કરવાનું, અને તું કરશે. એટલે બંને અતિમાં સત્ય નથી. ગુરુની જરૂર નથી એ એક્સ્ટ્રીમ, અને ગુરુ જ બધું કરશે એ એક્સ્ટ્રીમ. સી, એક ઇમોશનલ આઉટબર્સ્ટ હોય, આઈ કેન અન્ડરસ્ટેન્ડ.
પણ સિદ્ધાંતની શ્રદ્ધા કરવાની હોય તો કે આવા ગુરુ મળીએ હું પુરુષાર્થ કરીશ, દર્શન જ્ઞાન ચારિત્રની આરાધના કરીશ તો જ મારું કલ્યાણ છે. એક ઇમોશનલી આપણે કહીએ કે અરે બધું તમારી કૃપાથી, તો ઇટ ઇઝ રાઈટ, ઇટ ઇઝ ભક્તિ. પણ અહીંયા તો વિતરાગ માર્ગ પૂર્ણ સત્ય છે, એનો નિશ્ચય કરવાનો છે. એટલે ભગવાનના સિદ્ધાંતોનો નિર્ણય અને નિશ્ચય કરવાનો છે. તો નિશ્ચયમાં તો નિમિત્ત અને ઉપાદાન, અને નેક્સ્ટ લાઈનમાં જ બંને કીધું, અને અધિકારીપણું જોઈશે અને સત્પુરુષનો યોગ જોઈશે તો વિતરાગતા પ્રાપ્ત થશે. એ નથી થયું. તો બંને અતિમાં સત્ય નથી, મધ્યમાં સત્ય છે કે ગુરુ વિના નહીં ચાલે અને ગુરુ કંઈ કરશે નહીં. ગુરુની હાજરી વિના કાર્ય સિદ્ધ નહીં થાય અને ગુરુ કરશે નહીં. મહેનત તો તારે જ કરવી પડશે. ડાયટિશિયનનું માર્ગદર્શન, સારામાં સારો ડાયટિશિયન આપણે રાખીએ. પહેલાં તો આપણે ચેક કરીએ કે મોંઘામાં મોંઘો કોણ છે. કરીના કોની પાસે જાય છે, પેલી કોની પાસે જાય છે, પેલી કોની પાસે જાય, તો આપણે એમ ચૂઝ કરીએ રુજુતા પાસે જઈએ, કારણ કે શી ગોઝ થ્રુ એન્ડ શી સેડ કે મેં કીધું કે મારે 20 કિલો ઘટાડવું છે. કરીના કપૂરની વાત કરું, 20 કિલો ઘટાડવું છે. બિકોઝ ઇવન આઈ વોઝ અંડર રુજુતા ફોર સમ મંથ્સ. પણ કેટલી શ્રદ્ધા અને સમર્પણની જરૂર છે. Because she said કે okay, મોર્નિંગમાં you have to have 1 પરાઠા with 2 ચમચી ઘી એના ઉપર. So she says, કરીના કપૂર આપની, તે વખતે કપૂર હતી, મેમ આઈ વોન્ટ ટુ લૂઝ 20 kgs. તો કે હા, પરાઠા with 2 spoons of ઘી and દહીં. આ તો ભાવતું તું ને વૈદ્ય કીધું એના જેવું. પછી 10:30, 11 mid-meal, handful of peanuts. તો એલિફન્ટ પીનટ્સ તો ખાય ને. પીનટ્સ કોણ ખાય વધારે, કોને ભાવે? એલિફન્ટ્સ. તો મારે એલિફન્ટ નથી બનવું. તો કે either you follow me or you leave me. You don't understand the whole science, so you have to keep Shraddha on me. And she said she did that and she lost 20 kgs. પણ સારા ડાયટિશિયનને તમે શોધો, પણ ટ્રેડમિલ પર એ નથી ચડવાની તારી ડાયટિશિયન. અને જે ભૂખી રહેવાની ને સેલેડ સૂપ ખાવાનું હોય એ ડાયટિશિયન નથી કરવાની. નિમિત્ત વિના ચાલશે નહીં અને નિમિત્ત કંઈ કરશે નહીં. મહેનત તારી, ઇન્સ્પિરેશન એનું, પસ્પિરેશન તારો. જેવું વ્યવહાર માર્ગમાં એવું જ પરમાર્થ માર્ગમાં. એટલે કારણ કાર્ય સંબંધ નથી. કારણ કાર્ય સંબંધ નથી, નિમિત્ત નૈમિત્તિક સંબંધ છે. આઈ વિલ એક્સપ્લેન. આજે થોડું ડિફિકલ્ટ છે એન્ડ આઈ એમ પર્પસલી મેકિંગ ઇટ ડિફિકલ્ટ સો દેટ ધીસ સાઉન્ડ્સ વેરી સિમ્પલ. વચનામૃત ગહન શાસ્ત્રના સિદ્ધાંતને કેટલા સરળ બનાવીને આપણી આગળ પરમ કૃપાળુદેવે મૂક્યા છે એ સમજવા માટે આ ઉપાદાન નિમિત્તનું આખી વાત કરું છું. કારણ કાર્ય સંબંધ એટલે લો ઓફ કોઝેશન. If this cause is given, this effect is must. If water is boiled till 100 degrees, at 100 degrees it will turn into steam. મુંબઈમાં પણ, પુણામાં પણ, મુંબઈમાં પણ, ન્યુયોર્કમાં બી, સમરમાં પણ, વિન્ટરમાં પણ 100 ડિગ્રી જોઈએ. હમણાં પણ 5000 વર્ષ પહેલા પણ. Because this is the law of causation, cause-effect relationship. If this cause is given, this effect is must. 100 degrees ઉપર water turns into steam. હિન્દુ કરે કે મુસલમાન કરે, this is science. અને બીજું છે law of synchronicity. Now what is this law? કે કંઈક અહીંયા થતું હોય અને એવો સિમિલર ઇન્ટરેસ્ટ તમારામાં હોય તો એ કાંઈ ન કરે અને તમારામાં એ થતું રહે. એક્ઝામ્પલ આપું છું. જયભાઈ સિંગ સમ
ગરબા ટાઈપ. વાલમ વધામણા હો આજે આનંદ વધામણા હો રાજને હર્ષે વધાવીએ. કેટલું સરસ ગાય છે. લો ઓફ કોઝેશન છે. જયભાઈ ગાય એટલે બધા તાળીઓ પાડે. પણ આઈ ડિડન્ટ સી ધેટ. જેના અંતરમાં કાં તો ભક્તિ કાં તો મ્યુઝિકનો ઇન્ટરેસ્ટ, એનીથિંગ યુ કેન ટેક, એને તાળીઓ મારવાનું સ્ટાર્ટ કર્યું. પણ જેનામાં નહીં હતું એને ન કર્યું. બિકોઝ ધીસ ઇઝ નોટ લો ઓફ કોઝેશન, ઇટ્સ લો ઓફ સિન્ક્રોનિસિટી. એટલે કયો સંબંધ? જો આવું નિમિત્ત મળે, હુ સિંગ્સ વેલ, અને મ્યુઝિકનો શોખ તમારામાં હોય તો તમારું માથું હલે, હાથ હલે, પગ હલે, કંઈક થાય. પણ આટલું સરસ મ્યુઝિક હોય પણ તમારામાં મ્યુઝિકનો ઇન્ટરેસ્ટ ન હોય, ડબ્બા હો તમે, એટલે મ્યુઝિકનો ઇન્ટરેસ્ટ ન હોય એટલે આટલું સરસ ગાયને તમને થોડી મજા બી ને, કાં તો તમને અઠ્ઠમ હશે. અઠ્ઠમ છે, ત્રીજો ઉપવાસ છે, લાગ્યું જ મને. તાકાત જ ન રહે ને પછી હાલવાની. પણ સમસ્વરતા એટલે આ ગાય ત્યારે આ નાચે જ એવું નેસેસરી નથી. એની અંદર નાચવાનો ભાવ હોય તે આનું સિંગિંગ સાંભળીને બહાર પ્રગટ થાય. સત્પુરુષ મળ્યા એટલે તારું કલ્યાણ થાય જ. એ લો ઓફ કોઝેશન નથી, લો ઓફ સિન્ક્રોનિસિટી છે. કે તારામાં છૂટવાની ઈચ્છા હોય અને તને છૂટેલો મળે, મુક્ત મળે, તો આ બે મળવાથી તું પણ ધીમે ધીમે મુક્તિના માર્ગમાં આગળ વધે. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે કેવલ સારો સંગીતકાર નહીં, કેટલાક સભાઓમાં એટલા મોંઘા મોંઘા સંગીતકારો બોલા, આમ 5 કરોડ 7 કરોડ 9 કરોડ સિંગલ લે. તમે કેટલા લો છે ભાઈ? ઝીરો કે આપણા શું, એટલે તમે ફ્રી ઓફ ચાર્જ છે? ઓકે, એફઓસી છે. કેટલા મોંઘા મોંઘા એ આવે, પણ એવા ડબ્બા લોકો હોય ને, પેલો બિચારો ચિલ્લાવીને ગાય, બધા આમ જ કરીને બેઠા હોય. અરે સરસ મ્યુઝિક પ્રોગ્રામ હોય, કંઈક માથું હલાવો, કંઈક હાથ હલાવો, કંઈક તાલી તો પાડો. આમાં તો પેલું મટુકી સ્ટાર્ટ કરે તો આખી વચલી બે લાય. આટલું ડિફિકલ્ટ ટોપિક જ્યારે હોય, ઉપાદાન નિમિત્ત, વચમાં મ્યુઝિક નેસેસરી. ઘમર ઘમર મારું વલ્લોણું ગાજે, રાજ આવીને મારી મટુકી ફોડે. મારા રાજ આવીને મારી મટુકી ફોડે. મારે 9:55 પૂરું કરવાનું. કેટલાક ઊભા થઈને કરતા હતા, કેટલાક ઊભા નહોતા હતા તો બેઠા બેઠા કરતા હતા, અને કેટલાક નહોતા કરતા. એટલે આવો સંગીતકાર હોય, પણ જેનામાં મ્યુઝિક ડાન્સનો શોખ હોય એનું જ કાર્ય થવા લાગે. અને આવા સત્પુરુષનો યોગ થાય, પણ તારામાં છૂટવાની અભિલાષા હોવી જોઈએ તો કાર્ય થાય. પણ એકચ્યુઅલી છૂટવાની ઈચ્છા બી ન હોય ને, પણ આમ ચારે બાજુ બધા તાળી પાડતા હોય તો મન થઈ જ જાય. બહુ સંક્રામક છે, કન્ટેજિયસ. સત્સંગ ઇઝ સો કન્ટેજિયસ કે કોઈને તપ કરતા જોઈને આપણે મન થઈ જાય, કોઈને ભક્તિ કરતા જોઈને આપણે મન થઈ જાય, કોઈને દાન કરતા જોઈને આપણે મન થાય. ધર્મ કોવિડ કરતાં વધારે કન્ટેજિયસ, સંક્રામક. એટલે વારંવાર કીધું, સત્સંગ કર, સત્સંગ કર, સત્સંગ કર. આ જ વાત પણ એકલો ટીવી પર ન જો, કારણ કે ત્યાં આજુબાજુ કોઈ તાલી પાડતું ન હોય અને 2-3 આજુબાજુવાળા ઝોકા ખાતા હોય ને, તો એને બી થાય કે એમાં એટલી બધી તાળી પાડવા જેવી શું વાત હતી. પણ જ્યારે અહીંયા હજારો તાળી પાડે ત્યારે તમને એમ થાય કે આપણે કાંઈ મિસ કર્યું લાગે છે. આ બધા કાંઈ મૂર્ખા છે.
એક એનર્જી હોય. તમે ટીવી પર જુઓ ને તો આઈ એમ ઇન યોર કંટ્રોલ. તમે ઈચ્છો તો રાકેશભાઈને પોઝ કરી દો, તમે ઈચ્છો તો રાકેશભાઈને ઓફ કરી દો, તમે ઈચ્છો તો રાકેશભાઈને બોલતા કરો. અહીંયા તમે મારા કંટ્રોલમાં છો, રાઈટ? તમને ઉઠવું છે, જવું છે, પણ મારી આંખ એવી તમારા પર પડે છે કે બેસી જાય. છેલ્લી દ્રષ્ટિ રસલભાઈને આપું, સત્સંગ પૂરું થાય ને આરતી પહેલાં આમ બિચારાને જવું હોય કે જલ્દી પર આ બધું ટ્રાફિક થાય એની પહેલાં નીકળી જાય. હવે એકદમ આપણે કોઈ ટીકીને જોઈએ તો આપણે ઉઠી બી કેવી રીતે શકીએ? હું તો અત્યંત લોભ્યો છું. તમે થોડું આપશો, હું વધારે માંગીશ. પૈસાની વાત નથી કરતો, હું ધર્મ ભાવનાની વાત કરું. સત્સંગ ઇઝ લાઈક અ પબ, મધુશાલા. આપને ઇન્ટરેસ્ટ છે નશામાં, આપને ઇન્ટરેસ્ટ છે. આ બેન જે ગભરાઈ ગયા કે આ શું પર્યુષનમાં વાત કરે, પણ તમે આખી વાત તો સાંભળો. રૂનવાલજી, મિસિસ રૂનવાલ, તમે આખી વાત સાંભળો કે હાય હાય સારું થયું મારા ગ્રેન્ડચિલ્ડ્રન ના આવ્યા અહીંયા. આઈ થિંક સત્સંગ ઇઝ લાઈક અ પબ. માણસ પબમાં કેમ જાય? નશો માટે જાય. તો નશો કરવા જાઓ તમે, તમે દારૂ કેમ પીઓ છો? તમને તો નશામાં ઇન્ટરેસ્ટ છે ને. તો વાય ડુ યુ હેવ નેમ મી વોટ યુ યુઝ ટુ હેવ? આઈ ઓનલી નો વાઇન, યુ નો મેની. વિસ્કી, વોડકા, રમ, ટકીલા, શું? હા, ઓકે. તો તમને તો નશો જોઈએ છે ને, તો વાઇન કેમ પીવો છો? અચ્છા, તમને વાઇનથી નશો થવાનો છે, વાઇન જોઈએ તો તમે ગ્લાસ કેમ લો છો? ઓકે બાપા, આઈ થિંક તમને અઠ્ઠમું એવું લાગે છે. ગ્લાસ લેવું પડે, એમાં વાઇન પોર કરવી પડે, અને પછી હોઠ દ્વારા, ગળા દ્વારા અંદર નાખવાનું, અને તો નશો ચડે. મેં કીધું એક્ઝેક્ટલી દેટ્સ વોટ આઈ એમ સેઇંગ. સત્સંગમાં આવવું ઇઝ ટેકિંગ ગ્લાસ ઇન યોર હેન્ડ, અને શ્રવણ કરવું એટલે એની અંદર વાઇન પોર કરવાનું. પછી એ અંદર જઈને આત્મવિચાર, સ્વવિચારના બની જાય, અને પછી તમે એ સ્વભાવના નશામાં રહેશો. પણ એના માટે એક ઘરે પીવું અને એક જે પીતા હોય એને ખબર, ઘરે પીવું અને એક એનો 3 જણ આ શું મિલ બેઠ કે, હા મિલ બેઠ કે, એનો એક મજા ઓર છે. અને સત્સંગ એટલા માટે કીધું કે સત્સંગમાં તને છૂટવાની ઈચ્છા હતી એના કરતાં બી વર્ધમાન થશે. તારા કશાયો તીવ્ર હતા તે મન થશે. કારણ કે એક સરખી પ્રતિક્રિયા ન કરો, રિએક્શન ન કરો, આ ન કરો, તમને સાંભળ કરીને તમને લિટરલી યુ ડોન્ટ નો વેન યુ આર ડ્રિંકિંગ, યુ આર કન્ઝ્યુમિંગ વાઇન, યુ ડોન્ટ નો કે કેટલાક લોકો છે ને પેલી શરૂમાં પીતા હોય ને તો ફટ કરીને પીએ અને દે વોન્ટ ઇન્સ્ટન્ટ નશા. મને તો કાંઈ નહીં થયું. I am not consumed in my life, but you can tell me કે થોડો ટાઈમ તો લાગે કે, એટલે પછી બીજું પીએ, ત્રીજું પીએ, અને પછી 15 મિનિટમાં ઉલટીઓ પર ઉલટીઓ કાઢે. સો ઇટ ટેક્સ ટાઈમ કે ધીમે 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 તમે આ જ વાતાવરણમાં રહો. તમારા કશાયો પાતળા પડે, તમારી ભોગેચ્છાઓ ઓછી પડે, તમને અહંકારમાં લક્ષ્મી અને અધિકાર વધતા શું વધ્યું તે તો કહો. એ અંદરથી સ્ટ્રાઇક થાય, રિયલાઇઝ થાય, તમારું સ્પિરિટ ઇલેક્ટ્રિફાઈડ થાય. ઇટ્સ નેસેસરી. એટલે 58ના પત્રામાં પણ પ્રભુ કહે છે, પરમ કૃપાળુદેવ કે શાસ્ત્રમાં માર્ગ કયો છે? મર્મ તો સત્પુરુષના અંતર આત્મામાં છે. 128ના પત્રમાં, જે બહુ વર્ષો પહેલાં એક પર્યુષણમાં મેં લીધેલો 8 દિવસ 128, ગમ પડ્યા વિના આગમ અનર્થકારક થઈ પડે છે. સંત વિના અંતની વાતમાં અંત પમાતો નથી. અંતની વાત એટલે મોક્ષ. સંત વિના
કેટલી સુંદર શૈલી. સંત વિના અંતની વાતમાં અંત આવતો જ નથી. એટલે સત્પુરુષની જરૂર છે. આપણે થાય કે વાત બરાબર છે, પણ શાસ્ત્રથી નહીં થાય. શાસ્ત્ર ઘણા મતિ થોડલી. યશો વિજયજી મહારાજ કે શાસ્ત્ર ઘણા મતિ મંજુબેન મતિ થોડી. અને શાસ્ત્ર હું હમણાં જો 45 આગમમાં કેટલા ગાથાઓ વગેરે છે કહું તો તમને થાય કે બાપા આપણું કામ નથી. એક આચારંગ સૂત્રનું બોલું તો કે એ બી આપણે તો અધિકાર બી નથી, પણ અધિકાર હોય તો પણ શાસ્ત્ર ઘણા મતિ. 2010માં અમારે ફ્રેન્ચ રિવેરા શું કહેવાય એને, સાઉથ ઇસ્ટ ઓફ ફ્રાન્સ, મોનાકો ને એ જગ્યાએ જવાનું થયું. સો વી હેડ ટુ ગો. આઈ વોઝ ઓલરેડી ઇન લંડન ફોર માય ધર્મ યાત્રા. અને ધેન આર્કિટેક્ટ સેડ દેટ આઈ વોન્ટ ટુ શો યુ સમ પ્લેસીસ ઇન સ્પેન, બિકોઝ સ્પેન અને ધરમપુરનું ટેરેન, વેધર, ક્લાઇમેટ જે બોલતા હો તમે, ગુજરાતીઓ આમ બોલે અને પેલા એ અને બધું સેમ છે. અને આઈ વોન્ટેડ અ કોમ્પ્લેક્સ, આપણે શું સ્ટેપ ટેરેસ કહીએ એને, શું કહે, સ્કાય વિલાસ, સોરી, આપણા સ્કાય વિલાસ એવા છે કે પેન્ટ હાઉસ બી એની અંદર હોય ને સ્ટુડિયોઝ બી એ જ જગ્યાએ હોય. એટલે આમ રિચ એરિયા, પુઅર એરિયા, મીડિયમ એરિયા એવું કશું ન હોય. 4th ફ્લોર પર પેન્ટ હાઉસ હોય તો ગ્રાઉન્ડ ફ્લોર પર સ્ટુડિયો હોય. સો આઈ વોન્ટેડ ધેટ ટાઈપ ઓફ કમ્યુનિટી લિવિંગ. તો એ કે આવું સ્પેનમાં છે. એટલે શ્રી ઉત્તમ જૈન સાથે અમે થોડા ટ્રસ્ટીઓ ગયા હતા અને પછી આ સાઉથ ઇસ્ટ ફ્રાન્સ ગયેલા, તો એમાં મોનાકો ગયા હતા. સો આપણે નાનપણથી ગ્લુકોઝ કરતાં મોનાકો બિસ્કિટ ભાવે. સ્નેક્સ બોક્સમાં એવું લઈ જતા હતા સ્કૂલમાં. આપણે પેલું ગ્લુકોઝ બિસ્કિટ બહુ, એટલે મને બહુ ચીપ લાગતું હતું. પણ મોનાકો આપણે, કારણ કે એક ફિલિંગ હતી કે સમવેર ઇટ હેઝ લિંક વિથ દેટ મોનાકો, દેટ સાઉથ ઇસ્ટ ઓફ ફ્રાન્સ, દેટ એરિયા. ઓકે. સો અને 1942માં લોન્ચ થયેલું મોનાકો બિસ્કિટ્સ. એટલે આપણે બધું બહુ ખબર નહીં, પણ અમે ગયા ત્યાં તો એક તો આપણા શાશ્વત થેપલા તો હોય જ. અને આ 2010ની વાત છે, જ્યારે આપણું હાઉસિંગ કોમ્પ્લેક્સનું બધું ડિઝાઇન થતું હતું ત્યારે. અને પછી વી વર ઇન મોનાકો અને ત્યારે વી એટ મોનાકો બિસ્કિટ્સ, બિકોઝ સમવેર આના અહીંયાથી જ આવ્યું હશે કે સમથિંગ મસ્ટ હેવ હેપન. After some years, I came to know, પાર્લામાં બે ભાઈઓ હતા, મોહનલાલ ને નાથાલાલ. સાચી વાત છે આ, ગૂગલ કરીને જોઈ લેજો. મોહનલાલનો MO, નાથાલાલનો NA. કંપની, એ લોકો એક કંપની સ્ટાર્ટ કરી, મોનાકો. મોહનલાલ એન્ડ નાથાલાલ કંપની, હવે જે હશે મોનાકો. આ પાર્લાવાલાને ખબર છે? બોલો. ચાલો આધ્યાત્મિક નોલેજ તો લેવું હોય એટલું લો, પણ જનરલ નોલેજ તો લઈ લો. અને 1942માં લોન્ચ થયું, પછી તરત ઇન્ડિપેન્ડન્સ આવ્યું અને દેન થિંગ્સ ચેન્જ. ધીઝ બિસ્કિટ્સ વર ઓનલી ફોર ધ એલિટ પીપલ. એના માટે જ આટલું ઇઝી મળતા બી નહીં, એના માટે જ હતું. ધીમે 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 ક્યારે સ્ટુડન્ટ્સના સ્નેક્સ બોક્સ પર પહોંચી ગયું, સસ્તા બનાવતા ગયા. અને એ મારું કેવું છે કે આટલું અજ્ઞાન, અમે મોનાકોમાં કેટલી મૂર્ખામી કરી કે અહીંયાથી ઇમ્પોર્ટ થતા હશે કે શું હશે. તો મોનાકોમાં અમે મોનાકો બિસ્કિટ ખાધા. ખબર પડી કે આ પાર્લાની વાત છે અને મોહનલાલ નાથાલાલની. અરે શાસ્ત્ર ઘણા, તારી મતિ બહુ થોડલી છે. અને જે થોડી છે એ બી અશુદ્ધ છે. પોતાના સ્વાર્થ માટે જે અર્થ કાઢવા હશે શાસ્ત્રના કાઢી દેશે. તમે કહો તો થોડા એક્ઝામ્પલ આપો કે કેવી રીતે શાસ્ત્રના જ વાત, શાસ્ત્રના જ દ્રષ્ટાંતો કેવા મિસયુઝ કરી શકીએ. પણ કોઈ ગુરુ હોય તો કરવા નહીં દે, એની આંખ જ ઇનફ છે. ખાલી 5 સેકન્ડ સુધી સ્ટેર કરશે ને તું રોકી મારશે કે ના ના હું ખોટો છું. પણ શાસ્ત્રને કેવી રીતે જો, સમટાઈમ્સ
શાસ્ત્રના એક્ઝામ્પલ્સ યુ યુઝ ઇટ સાચા છે, પણ યુ આર મિસયુઝિંગ ઇટ. લાઈક દીક્ષાના તમે બહુ અનુમોદના કરો, દીક્ષાના પ્રસંગમાં કાંઈક તમારે આર્થિક લાભ લેવો હોય તો લો, કારણ કે દીક્ષા પ્રત્યે તમને બહુમાન છે, સમજો. અને કે ભલે હું લઈ નથી શકતો પણ લેવા જેવું તો આ જ છે વગેરે. એક દિવસ તમારો પુત્ર આવીને કહે છે કે મારી દીક્ષા લેવી છે, તમે એને શું સમજાવશો? મહાવીર ભગવાને પણ લગ્ન કર્યા હતા. એમની પણ એક દીકરી હતી પ્રિયદર્શના. તું પણ લગ્ન કર, થોડો સંસાર જો અને પછી તને લેવી હોય તો લે. પરમ કૃપાળુદેવે બી લગ્ન કર્યા હતા, 4 સંતાન હતા. બેટા, એકચ્યુઅલી આ મારી જ વાત છે. 4 વર્ષની ઉંમરથી હું સામાયિક કરતો. તે વખતે સામાયિક કરું, પછી પૂજા કરવા જાઉં ને પછી સ્કૂલે જતો. આ નિયત. પણ તે વખતે મમ્મી ખાલી જ્ઞાનનો કાયોત્સર્ગ કરાવતી અને એ જ્ઞાનનો કાયોત્સર્ગ 4 વર્ષની ઉંમરથી થતો. 6 વર્ષનો થયો ત્યારથી એ બધી કથાઓ કહેવાનું સ્ટાર્ટ કર્યું. એટલે જ્ઞાનનો કાયોત્સર્ગ પૂરું કરવું, પછી કોઈનો કોઈ કથા, જય ભીખુનો આખો જે સેટ હતો એમાંથી મહાપુરુષોની કથા કે. 8 વર્ષે મારો પહેલો અંતરંગ ભાવ એ આવ્યો કે મમ્મી મોટો થઈને મારે તો દીક્ષા લેવી છે. એટલે મમ્મીએ સ્ટાર્ટ કર્યું. ભગવાન મહાવીરે પણ લગ્ન કર્યા હતા. વાત સાચી છે કે નહીં? મમ્મીનો ભાવ સાચો છે કે નહીં? નહીં. એને તો મને ખાલી રોકી રાખો છે. પણ ભગવાન મહાવીરે બી કીધું જ્યાં સુધી મારા મા બાપ જીવતા હશે ત્યાં સુધી દીક્ષા નહીં લઉં. આ મા બાપનો દેવી લઈ થયો અને પછી 30 વર્ષની ઉંમરે દીક્ષા. પરમ કૃપાળુ દેવને પણ ચારિત્ર અંગીકાર કરવું હતું, પણ ઘર દેવામાં આવી ગયું હતું અને કે તું મોટો છોકરો છે ને તું જો દીક્ષા લઈ લેશે તો આ ઘર 2 છોકરા ને 4 છોકરી, 6 સંતાન હતા, સિબલિંગ્સ. તો કે આ બધું અને ઘર દેવામાં છે, તારે તો મુંબઈ જઈને કામ કરવું પડશે તો જ કુટુંબને ખાવા મળશે. અને એટલું મેં કીધું પણ આપણા ઘરે તો દેવું છે નહીં મમ્મી, અને એક છોકરો ને એક છોકરી બી છે. એન્ડ જીતેન્દ્ર only asked me, why did your mother go for the third, 1 boy and 1 girl? Because there are 3 boys. So okay, my mother had to go because first she boy Vinay, then she wanted a girl but Jitu came, then again she wanted a girl, Yogi came, then she said now I can't afford 4th. But you and Reena were there, then why did she go for the 3rd? Maybe I am destined to for something else. તો આ કરું. એટલે હું સામે તર્ક કરતો હતો કે મમ્મી મેઘ કુમારને જ્યારે દીક્ષા લેવી હતી એની માને કહેવાય છે, માને કહેવા જાય છે કે મારે ભગવાન મહાવીરના પંથ પર જવું, તો મા બેભાન થઈ જાય છે મોહથી. તો કે નો પ્રોબ્લેમ, આફ્ટર શી રિગેન્સ કોન્શિયસનેસ પછી હું દીક્ષા લઈશ. પણ દીક્ષા તો લઈશ જ. અને પછી ધારીની એની માતા શ્રેનિકની પત્ની, અને કોન્શિયસનેસ આવે તો કે માં તારે જો મારા ભવભ્રમણમાં છેલ્લી માં બનવું હોય તો મને દીક્ષાની અનુમતિ આપ. હું એવો પુરુષાર્થ કરીશ કે મોક્ષ પ્રાપ્ત કરીશ, પાછી કોઈ માં નહીં ધારણ કરે. ફાઇનલી કન્વિન્સીસ હર એન્ડ હી ટેક્સ દીક્ષા. દેવકીનો પુત્ર ગત્સુકુમાર, અને એ બી આમ. તો મમ્મી આ દ્રષ્ટાંતો આપે ભગવાન મહાવીરના અને કૃપાળુદેવના, અને હું દ્રષ્ટાંત આપું મેઘકુમારના અને એના. અને અમારી સામાયિકની અંદર ટસલ ચાલે કે કેમ મારે દીક્ષા ના લેવી જોઈએ. અને હું પૂજા કરવા જાઉં તો બી સ્લીપર પહેર્યા વિના જાઉં કે મેં કીધું મારે તો આગળ જઈને આ કરવું છે, વોટ એવર ઉદય. બટ તો આ સાચું એક્ઝામ્પલ હાઉ યુ કેન યુઝ ફોર મોહ. તમારા મોહની પુષ્ટિ માટે તમે વાપરો. ભગવાન મહાવીરે ગૌતમને કીધું કે હે ગૌતમ મારા ઉપર રાગ ન કર. એટલે ગુરુનો પ્રેમ પણ મોક્ષમાં અટકાવનારું છે. રાઈટ છે કે રોંગ? રાઈટ તો છે જ ને. અને આપણે તો વળી કીધું કે મંદ રાગ ને પ્રશસ્ત રાગ એ બી હિંસા છે, ને હિંસા એટલે અધર્મ છે.
મહાવીરના રાગના કારણે આખા સંસારનો રાગ ખલાસ કર્યો. એ કઈ નાની વાત છે? કૃપાળુદેવના વચન છે કે રાગ કરવો નહીં, કરવો જ હોય તો સત્પુરુષ પર કરવો, અને સત્પુરુષ જ એના પ્રત્યેનો રાગ એ તોડાવશે, જે ભગવાન મહાવીરના દ્રષ્ટાંતથી આપણને ખ્યાલ આવે. પણ હવે કોઈનામાં પ્રેમ જેવો ઇમોશન જ ન હોય ને, તો આ પકડે છે કે ગુરુને બી પ્રેમ નહીં કરવાનો, એ બી રાગ છે. પણ તું માર્ગનો ક્રમ તો સમજ. ગુરુ પર પ્રેમ નહીં કરે અને બૈરા છોકરા ઉપર કરશે પાછો. તો આને માટે આ કાંટો કાઢવા માટે યુ નીડ સોય, અને સોય કાઢી પછી સોય આપણે પગમાં ઘુસાડી નથી રાખતા, સોયને બી કાઢી દે. તેમ ગુરુનો રાગ એ સંસારનો રાગ કાઢશે અને ગુરુ જ ગુરુનો રાગ કઢાવશે. But how wrongly you can use it when you are emotionless, where you are devoid of emotions, you will say કે ના, ગુરુનો રાગ બી નહીં કરવાનો. પહેલાં ગુરુનો રાગ તોડો, પછી બૈરા છોકરાનો છોડો, પછી ધનનો છોડો, પછી કાળનો છોડો. ક્રમ એમ નથી. ક્રમ એ છે કે આ રાગથી આ બધા રાગ તોડો અને પછી છેલ્લે આ રાગ તોડો. પણ યુ કેન મિસયુઝ ધીસ. અનંત વાર ઓગા મોપત્તિ લીધા છે, સાધુ થયો છે, આચાર્ય પદ પર આરૂઢ થયો છે, તો પણ તારું કલ્યાણ થયું નહીં. શાસ્ત્રમાં છે આ વાત? કયા આચાર્યનું કથન છે? હેમચંદ્રાચાર્યજીનું આ કથન છે કે મેરુ પર્વત જેટલી વાર તે દીક્ષા લીધી છે, દર દીક્ષાના ઓગા મોપત્તિ ભેગા કરતો જાય તો આખો મેરુ પર્વત જેટલો ઢગલો થાય એટલી વાર તે દીક્ષા લીધી, તો બી તારું કલ્યાણ થયું નહીં. શું અર્થ લીધો તમે? કે દીક્ષા ભિક્ષા લેવાની જરૂર નથી, વ્રત આદિ કરવાની જરૂર નથી, ખોટું તપસ્યા કરી ભાઈ. હા, શાસ્ત્ર જ કહે છે કાંઈ જરૂર નથી. નો, ધીસ ઇઝ અ રોંગ મેસેજ યુ આર ટેકિંગ. વાત એ છે કે તે આત્મદ્રષ્ટિ કરી નહીં. નોટ નેસેસરી એમ નથી કીધું, વ્રત તપ નોટ નેસેસરી એમ નથી કીધું, બટ વોટ ડીડ યુ મિસ ડ્યોરિંગ ધીસ આરાધના, કે જેના કારણે હજી તારું પરિભ્રમણ ચાલુ છે, એ શોધવાની જરૂર છે. નરસિંહ મહેતાએ કીધું જુનાગઢના, મને મેલ્સ પર મેલ આવે જ કે ફર્સ્ટ ડે તમે જુનાગઢને યાદ કર્યું. જાગીને જોઉં તો જગત દિશે નહીં ને ઊંઘમાં. બીજા દિવસે તમે નેમનાથ સાથે વાત કરતા હતા, 1.5 કલાક વાત કરતા હતા, આઈ થિંક ગઈકાલે રાત્રે એ પાછું ગિરનાર એટલે જુનાગઢને યાદ કર્યું. પાછો આજે કહ્યું. આ ચોક્કસ ભગવાનનો સંકેત છે કે તમારે ગિરનાર આવવું જોઈએ. મેં તો સહજ ભાવે વાતના સંદર્ભમાં કીધું. તો જુનાગઢનો નરસિંહ મહેતા અમે બહુ ગાતા પહેલાં, જ્યાં લગી આત્મ તત્વ ચીન્યો નહીં, ત્યાં લગી સાધના સર્વ જૂઠી. સાંભળવું છે? ફાસ્ટ, થોડું મીડિયમ પેસ પર લઈ જાય. જ્યાં લગી આત્મા તત્વ ચીન્યો નહીં, ત્યાં લગી સાધના સર્વ જૂઠી. માનુષા દેહ તારો એમ એડે ગયો, માવઠાની જેમ વૃષ્ટિ બૂઠી. શું થયું સ્નાન સેવાને પૂજા થકી, શું થયું ઘેર રહી દાન દીધે, શું થયું ધરી જટા ભસ્મ લેપન કરે, શું થયું વાડલો ચન કીધે, શું થયું તપને તીર્થ કીધા થકી, શું થયું માળ ગ્રહી નામ લીધે, શું થયું તિલકને તુલસી ધાર્યા થકી, શું થયું ગંગ જળ પાન કીધે, શું થયું વેદ વ્યાકરણ વાણી વધે, શું થયું રાગને રંગ જાણે, શું થયું ખટ દર્શન સેવા થકી, શું થયું વર્ણના ભેદ આણે. એ છે પર પંચ સહુ પેટ ભરવા તણા, આત્મા રામ પરિભ્રમ ન જોયો, ભણ
જાણે નર સંયો કે તત્વ દર્શન વિના રત્ન ચિંતામણી જન્મ ખોયો. જ્યાં લગી આત્મા તત્વ ચીન્યો નહીં, ત્યાં લગી સાધના સર્વ જૂઠી. જૈન શાસ્ત્રમાં મળે છે, જૈનેતર શાસ્ત્રમાં મળે છે, સંતોના પદોમાં મળે છે. યમ નિયમ સંયમ આપ કયો પુનિ ત્યાગ બિરાગ અથાગ લયો. એમાં આવે છે તો એનો મતલબ કે આ બધું કરવાની જરૂર નથી. ના, આ રોંગ મેસેજ. આ બધા સાથે આત્મલક્ષ્ય જોડવાની વાત છે. અને શરીર આહાર લે કે શરીર આહાર ન લે, પણ એનાથી ભિન્ન જે વિટનેસિંગ કોન્શિયસનેસ છે તે હું છું, આ ભાવમાં રહેશે તો ઉપવાસ અને નેતર માત્ર અનશન અનશન બસ. એટલે ઋષભદેવને ભૂખ્યા જોયા તમે 400 દિવસને તમે વર્ષી તપ શરૂ કરશો, પણ સાથે ઋષભદેવની મસ્તી પણ કોપી કરજો. આત્મમસ્તી. ખાલી ભૂખ્યા રહો, એક દિવસ ભૂખ્યા રહો, એક દિવસ ખાઓ, આટલું કરશો તો મોક્ષ નહીં મળે. એની સાથે આત્મ ભાવનામાં કેટલું રહેવાય એ કીધું છે. પણ તપ ન કરવું એમ નથી કીધું. તપ આવી રીતે થાય તો મોક્ષના માટે કારણભૂત પડશે. દૂધને કેવી રીતે હલાવો છો એના ઉપર દૂધપાક બને કે માવો બને. બંનેમાં દૂધને ઉકાળવાનું હોય, પણ અમુક રીતે કરો તો માવો બને, અમુક રીતે કરો તો દૂધપાક બને. એ ન આવડતું હોય તો મોક્ષ બનાવવાને બદલે ખાલી દેવલોકમાં રિઝર્વેશન કરશો તો. આ જીનોક્ત ક્રિયાથી જ, આ જીનેશ્વર ભગવાને બતાવેલી ક્રિયાથી જ તમે મોક્ષને બદલે ખાલી દેવલોક ઊભો કરશો. થોડી ફેસિલિટી, થોડો ભોગવિલાસ મળશે ને પછી પાછું ભ્રમણ. એ સમજાવવા માટે પણ યુ કેન ટ્વિસ્ટ. એટલે સંત વિના અંતની વાતમાં અંત નહીં આવે. કેટલી વખત શાસ્ત્રના મર્મ ન સમજાય. કોઈ વ્યક્તિ પાસે એટલી બેંક બેલેન્સ હોય કે આપણે સાંભળીને ચક્કર આવે. અને વધારે ચક્કર તો ત્યારે આવે કે એને દાનની ભાવના બી ન થાય. એને આવી બેલેન્સ. તો એને ગુરુજી કોઈ વાર એમ કહે કે દાન જ ધર્મ છે. પણ કોઈ બહુ દાન કરતું હોય પણ પરસ્ત્રી ગમન, વેશ્યા ગમન વગેરે કરતો હોય તો એને કે દાન કરવા કરતાં શીલ એ ધર્મ છે, એ સમજ. કોઈ એ બહુ કરે પણ એની આહાર લોલુપતા બહુ હોય તો એને એમ કે તપ. કોઈ આ બધું કરતો હોય પણ એના ભાવમાં જ સુધાર ના હોય તો એને કે ભાવ એ ધર્મ. એકાંતે તમે ન પકડી લો. જકાર સાથે ખેંચે કારણ કે તારો લોભ જોઈને ખેંચે દાન કર. તારી વ્યભિચારી વૃત્તિ જોઈને કે છે શીલ એ ધર્મ છે. તારી આહાર લોલુપતા જોઈને કે તપ એ ભાવના છે. પણ તને તો જે તારાથી થાય ને જે તને ગમે એ પકડી લેવું છે કે ભગવાને દાન કીધું છે. કારણ કે તારી પાસે પૈસા છે અને તું થોડી રાશિ લખાવી શકે. તને ભાવ કરવાનું કહું છું, દાન નહીં. કારણ કે તું ભાવમાં કાચો છે, દાનમાં કાચો નથી, શીલમાં કાચો નથી. આમ બહુ દાન કરે પણ જીવનમાં બિલકુલ અવ્રત હોય તો એને શીલ ધર્મ કહે. એટલે એકાંતે પકડી લેવાનું. કેટલી જગ્યાએ દ્રવ્યલિંગીની વાત કરે કે દ્રવ્યલિંગી આવી તો મુનિવ્રત ધાર અનંત વાર આવું કર્યું છતાં ગ્રૈવેક સુધી, દેવલોક સુધી ગયો પણ આત્મજ્ઞાન ન પામ્યો. એનો અર્થ એ નથી કે વ્રત તપ મુનિપણું બધું નકામું છે, પણ સમ્યક દર્શનનું મહાત્મ્ય ગાવા માટે, આત્મજ્ઞાનની પ્રાપ્તિની પ્રેરણા કરવા માટે એને દ્રવ્ય લિંગી કહેવાય. કે સાધુના કપડાં છે એટલે દ્રવ્ય લિંગ છે પણ આત્મજ્ઞાન જ નથી, સમ્યક દર્શન જ નથી. પણ ક્યાંક દ્રવ્ય લિંગીની નિંદામાં તારે કે કાંઈ આવું બધું સંયમ બયમ કંઈ જરૂર નથી, બસ સમ્યક તો કરને સમ્યક દર્શનનો પુરુષાર્થ. તું ન સંયમનો પુરુષાર્થ કરે છે, ન સમ્યક દર્શનનો પુરુષાર્થ કરે છે અને તારી મિથ્યા વાસનાને પોષે છે. એટલે શાસ્ત્રનું મર્મ ન સમજાય. કોઈક જગ્યાએ વિનયને તપ કીધું છે ને કોઈ જગ્યાએ વિનયને મિથ્યાત્વ કીધું. શાસ્ત્રમાં જ જો થોડો શાસ્ત્ર અભ્યાસ હોય, 5 પ્રકારના મિથ્યાત્વ કીધા છે, એમાં વિનય મિથ્યાત્વ છે. અને 12 પ્રકારના તપ કીધા છે તો એમાં વિનય એક તપ છે. અભ્યંતર તપમાં
વિનય, વૈયાવચ વગેરે, એમાં વિનય એક તપ. તો કે વિનય તપ છે કે વિનય મિથ્યાત્વ છે? તો કે જેનામાં ગુણ હોય એને વંદન કરે તો એ વિનય તપ છે. એ ગુણ એનામાં ન હોય અને છતાં એને વંદન કરે તો વિનય મિથ્યાત્વ છે. ગમે ત્યાં માથું ઝૂકવું ન જોઈએ. વિનય તપ બી છે, વિનય મિથ્યાત્વ બી છે, વિનય ગુણ બી છે, વિનય દોષ બી છે. જેનામાં ગુણ ન હોય ત્યાં પણ નમ્યા કરે કે હે વિતરાગ. અરે વિતરાગ છે કે નહીં એ તો જો મોક્ષમાલાના પાઠમાં કીધું, શસ્ત્ર હોય, માલા હોય કે સ્ત્રી હોય તો એ વિતરાગનું સ્વરૂપ નથી. કોઈ પણ એટલે કેટલું ચોખ્ખી વાત છે કે બધે માથું ઝૂક્યા કરે એને પણ વિનય મિથ્યાત્વ કીધું છે. અને ગુણ હોય ને ત્યાં માથું નમે તો એને જ વિનય તપ કીધું છે. કારણ કે એનાથી તારો અહંકારનો ક્ષય થાય છે, ગુણ પ્રમોદ થાય છે. યુ ગેટ ઇન્સ્પાયર્ડ એન્ડ યુ સ્ટાર્ટ અસ્પાયરિંગ ફોર દેટ દશા. એટલે વિનયને કોઈ વાર કોઈ કીધું કે મિથ્યા દ્રષ્ટિ જીવ જ્ઞાન રહિત છે. પણ જ્ઞાન રહિત હોય તો જડ કહેવાય ને. સર્વ જીવમાં જ્ઞાનનો ગુણ. ત્યાં કહેવાનો મતલબ છે કે એનું જ્ઞાન સમ્યક નથી. એટલે જો આ કોન્ટેક્સ્ચ્યુઅલ અર્થ ન લો, દર્શનનો અર્થ શું થાય? જોવું. દર્શનમ દેવ દેવસ્ય, જોવું. દર્શનનો અર્થ ફિલોસોફી બી થાય, જૈન દર્શન, બૌદ્ધ દર્શન, વેદાંત દર્શન. દર્શનનો અર્થ શ્રદ્ધા બી થાય. જ્યારે દર્શન જ્ઞાન ચારિત્રમાં તારે શ્રદ્ધા, જ્ઞાન ને ચારિત્ર. તો કે તો અમારે શું લેવું? તો કે તારે કોન્ટેક્સ્ચ્યુઅલ પકડવાનું. કે અત્યારના બોલે છે તો જૈન દર્શન, દર્શન મિનિંગ ફિલોસોફી. અમના દર્શન બોલે તો કે મેં તમારા દર્શન કર્યા નથી કેટલા ટાઈમથી. તો જોવું અર્થ થાય છે. અને જ્યારે દર્શન જ્ઞાન ચારિત્રની વાત આવે ત્યારે દર્શનનો અર્થ શ્રદ્ધા થાય છે. સિમ્પલ. પ્રત્યક્ષ. લોક વ્યવહારમાં પ્રત્યક્ષ એટલે આંખ સામે દેખાય તે પ્રત્યક્ષ. આગમમાં જ્યારે પ્રત્યક્ષ લાગે ત્યારે આત્મા ડિરેક્ટલી વિધાઉટ સેન્સીસ, વિધાઉટ ધ ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ સેન્સીસ જ્યારે કોઈ ચીજ પરસીવ કરે એને પ્રત્યક્ષ કહેવાય. એક્ઝેક્ટ ઓપોઝિટ અર્થ થઈ જાય. તમારે સમજવાનું કે શું ધર્મ સ્વ છે કે પર? મૌલિકજી, ધર્મ સ્વ છે કે પર? અમે શીખ્યા છે કે ધર્મ, અધર્મ, કાલ અને આકાશ એ પરદ્રવ્ય છે. તો તારે બી ધર્મ આખી વખત ધર્માસ્તી કાંઈ નથી બોલતા. ધર્મ, અધર્મ, કાલ. અરે તમારે કોન્ટેક્સ્ચ્યુઅલી પકડવું પડશે કે ધર્મ એટલે આચરણ, ધર્મ એટલે સ્વરૂપમાં સ્થિર રહેવું, કે ધર્મ એટલે ધર્માસ્તિકાય. ધીસ ઇઝ કોન્ટેક્સ્ચ્યુઅલ અર્થ પકડવું. ઇમ્પ્લાઇડ પકડવું પડે. કેટલી વખત ગંગા પર ચિદાનંદજીનો આશ્રમ છે એટલે ગંગા પર નહીં, ગંગા તટ પર. ડોન્ટ ટેક ઇટ લિટરલી કે આમાં ફ્લોટિંગ આશ્રમ છે. ગંગા પર, એમ કે યમુના પર નહીં, ગંગા પર ચિદાનંદજીનો પરમાત્મ નિકેતન આશ્રમ છે. તમે લોકો આરતી કરવા ગયા હતા. પણ આપણે એમ બોલીએ ગંગા પર એટલે હું તો શું સમજું કે આમ ગંગા નદી વહે છે અને આમ આશ્રમ પણ વહે છે. You can't take so many times, you can't take the literal meaning, you have to take the implied meaning. જે સંત તમને સમજાવી શકશે, પણ સ્વચ્છંદે મતિ કલ્પનાએ શાસ્ત્ર વાંચન કરશો તો ન થાય. અચ્છા, અમેરિકામાં હમણાં 26 સપ્ટેમ્બર 2 જણ દીક્ષા લેવા ઊભા થઈ શકે? 2 જણ? યા, સો કેવિન અને વેશી. એકદમ જલ્દી નીચે આવી શકશે? એકદમ જલ્દી? ઓકે, આઈ જસ્ટ વોન્ટ ટુ ગિવ એન એક્ઝામ્પલ. તું બી આગળ આવો બેટા. 3 જણ આત્માર્પિત દીક્ષા લેવા, પણ 2 ઇન્ડિયાના છે, 1 અમેરિકાના છે. અને આપણો રાઇઝિંગ સ્ટાર આવી જાય, રાહુલ. જે રીતે એને કોંગ્રેચ્યુલેશન્સ મળ્યા તો રાઇઝિંગ સ્ટાર જ કહેવાય ને, ભલે એટ 54. ઓકે, ચાલ તમે બંને ઊભા રહો અહીંયા. તું બી અહીંયા ઊભા.
ફરાવું હોય તો ફરાવો, હવે એને સ્ટેજ ફિયર નથી. હા, હવે આ છે, હી ઇઝ મેરીડ, હી હેઝ કિડ્સ, હી હેઝ હિઝ મધર, આને પણ મા બાપ છે વગેરે. કેટલાક ઉપદેશ અમુક વર્ગ માટે, અમુક પ્રસંગ માટે જોયું. વન મેન્સ ફૂડ કેન બી અધર મેન્સ પોઈઝન. આને ઉપદેશ આપવાનો હોય, કેવિન તને કહું છું, તમારે કોઈ જવાબ આપવાનો નથી, ડોન્ટ વરી, એકદમ આમ શાંત થઈ જાઓ. તને ઉપદેશ આપવાનો હોય તો કે જો ભાઈ, છેલ્લે ટાઈમે મોં કાંઈ આવીને ફસકી નહીં જતો. મા બાપ, ભાઈ બહેન, કુટુંબ કબીલા બધા સ્વાર્થના સગા છે, ખાલી મોં છે. નિયમ સારમાં લખ્યું છે કે કુટુંબ તો ધુતારાની ટોળી છે, એની ડ્યુટી કરતાં કરતાં ક્યારે રાગમાં સ્લીપ થઈ જાય, કોઈ તારું નથી એક પરમ તત્વ સિવાય. સમજ્યો? હા, ફિસલ મત જાના. પણ આને કહીશ, જો રાહુલ, મા બાપ તીર્થ રૂપ છે અને એની સેવામાં ધર્મ છે. તું તે સાંભળો, આ મરી ગયા તો હવે દીક્ષા ડ્રોપ કરી દેવાનું. મા બાપ તીર્થરૂપ છે. આ એના માટે હતો ઉપદેશ, તારા માટે નહોતો. આ વર્ગ માટે નહોતો, પણ આ વર્ગ માટે હતો. હવે આને મેં કીધું ને, આને સાંભળી લીધું કે મા બાપ બધા કુટુંબ બધા સ્વાર્થના સગા છે. મા એની ત્યાં બેઠી છે કે હવે એની વ્હીલચેર ભલે અહીંયા રહેતી, હું તો નીકળું. પણ તારા માટે ઉપદેશ છે કે તીર્થરૂપ છે અને એની, અને કરે બી છે, એ કરે બી છે, અને એની સેવા. પણ તું આ નહીં લેતો કે તું દીક્ષા તરફ જાય છે તો કે બરાબર, કોઈ કોઈનું નથી, હું એકલો જ છું અને મારે મારા આત્માનું કાર્ય સાધવાનું. સ્ત્રી તો નરકની બારી છે. શું મન થયું તને? આજીવન બ્રહ્મચર્યનું મન થયું? એટલે એક્ઝામ્પલ છે આ. સ્ત્રી તો નરકની બારી છે, કામ આદિ કસાયો વિષયમાં ખેંચનારી છે, એની સાથે રહેવું એટલે પશુતામાં પગલા છે. તારા માટે હતું, તારા માટે હતું, એના માટે નહીં. એ મેરિટ છે તારા માટે કે આ જાલમાં, આ ટ્રેપમાં ફસાતો નહીં. પાસેર દૂધ માટે ભેંસ બાંધવા જેવી છે. અને રિસ્પોન્સિબિલિટીના ટ્રેપમાં એવો પડશે તું, ઝાંઝવાના નીર જેવું છે, એમાં કોઈ સુખ નથી. તું જે નિર્ણય કર્યો છે એ જ બરાબર છે. આને સાંભળી લીધું એટલે ઘરે જ તું ડિવોર્સ લઈ લે. પહેલાં ભૂલ થઈ ગઈ, મેરેજ ના. પત્ની તો સહધર્મચારીની છે, સાથે પ્રભુતામાં પગલાં છે. તે નથી સાંભળ્યું ને? હા હા, કહેતો હું ને મારી વાઈફ આ માર્ગે જઈએ. આ અમુક વર્ગ માટે ઉપદેશ હોય શાસ્ત્રમાં, પણ રોંગ વ્યક્તિ જો પકડી લે, કેવિન, રાષ્ટ્ર, ભૂમિ, આ બધું પરદ્રવ્ય છે. કોઈ પ્રત્યે દ્રષ્ટિ રાખતો નહીં. સબસે ન્યારા અગમ હૈ વો જ્ઞાની કા દેશ. આપણા આત્મ પ્રદેશ એ જ આપણો દેશ છે. બાકી 3 ટાઈમ જનગણ મન ગાવાની જરૂર નથી. રાહુલ, દેશભક્તિ કરજે, એ બી તારું કર્તવ્ય છે. રાષ્ટ્રભક્તિ બી કરજે. આને ના પાડું છું કે આ બધી ભૂમિ તો પરદ્રવ્ય છે, એની સાથે આપણે કાંઈ લેવા દેવા નથી. આને કહું છું કે રાષ્ટ્રભક્તિ કરજે. જો ઉલટો વર્ગ સાંભળી લેશે, હિઝ ફૂડ કેન બી હિઝ પોઈઝન, હિઝ ઉપદેશ કેન બી પોઈઝન ફોર હિમ. યસ, ટાઈમ ઇઝ અપ. મર્મ સમજાવવો જોઈએ. એક વાત કરીને મૂકું છું. તો એક માણસને કામ માટે બહારગામ જવાનું થયું, પરદેશ જવાનું થયું. 12 વર્ષ પરદેશ. આ તે વખતે આ બધું મોબાઈલ ને વિડીયો કોલ ને એ વખતની વાત નથી. એની પત્ની બિચારી 12 વર્ષથી એના વરને જોયા વિના રહી છે ઘરમાં. કૂવોએ પાણી ભરવા જાય છે, ત્યાં એની કોઈ ફ્રેન્ડ મળી જેનો પતિ મરી ગયો હતો. એ વિધવા થઈ હતી. એની સાથે વાત કરતાં કરતાં કે તું એ વિધવા છે પણ હું પણ વિધવા જ છું. 12 વર્ષથી કોઈ પતિનો સંગ નથી, કંઈ નથી.
આ વાત પહોંચી એના સસરાને. એના સસરાએ લેટર લખ્યો એના છોકરાને પરદેશ, જલ્દી આવી જા, તારી પત્ની વિધવા છે. એટલે બિચારો બેગ પેક કરે છે કે મારી પત્ની વિધવા થઈ છે, મારે ભાગવું પડશે. એના ફ્રેન્ડ કે હાઉ ઇઝ ઇટ પોસિબલ કે તું હોય અને તારી પત્ની વિધવા થાય? તો કે કેમ, હું છું છતાં મારી બેન વિધવા છે, મારી ભાભી વિધવા છે. અરે મર્મ સમજ કે વિધવા જેવું દુઃખ ભોગવે છે એવું આ દુઃખ ભોગવે. આવો મર્મ જો ન પકડી શકો તમે શાસ્ત્ર વચન કોટ કરી અને મિથ્યા માર્ગે જશો. એટલે સત્પુરુષની આવશ્યકતા છે અને સત્પુરુષનો મહિમા શું છે અને એ હિતકારી ઔષધ કઈ રૂપે છે એની વાત કાલે કરશું. હમણાં આરતીનો ઉપાદાન મારું કાચું મળ્યું નિમિત્ત મને સાચું, જે ધર્મનો મર્મ સમજાવે અતિ પ્રેમે મને. સ્વચ્છંદ મત આગ્રહ આદિ અયોગ્યતાને ત્યાગી, આ તકને ઝડપું હું પાત્રતા મારી વિકસાવું. ઉપાદાન અને નિમિત્તનું વિજ્ઞાન સમજાવ્યું, આપ યોગ મળે કામ શું કરવાનું તે બતાવ્યું. ગુરુ તત્વ તું, નોઈઝી તું, મેગી તું, જગાડનાર તું, સર્વોત્કૃષ્ટ નિમિત્ત તું. સત્સંગ થકી, દ્રષ્ટિથી, આશીર્વાદ થકી મને જાગૃત રાખે છે તું. આપ ઈશારાને પકડું, આત્મદ્રષ્ટિ હું રાખું, આપ હાજરીમાં પ્રભુ વીર્ય પ્રગટાવી નિજ કાર્ય હું કરું. કોઈ અતિ માનવ હું, મધ્યમાં છે સત્ય રહ્યું, મુક્તિ અભિલાષી બની આપનો યોગ સાર્થક કરું. સદા આપના કંટ્રોલમાં રહેવું છે મારે, સત્સંગ શ્રવણ થકી આત્મવિચારે ચડવું મારે. આપ આજ્ઞા આરાધી વિવેક પ્રગટાવવું મારે. કશાય પાતળા ભોગે છામોળા, સ્પિરિટ ઇલેક્ટ્રિફાઈડ આપના સંગમાં થાય. ગુરુ આપના પ્રેમ થકી સંસાર રાગ તોડાય, સમકિત તવ ચરણે ધરાય. परम कृपालु चैतन्य महासागर, शांत सुधारसनो चैतन्य महासागर, जय हो चैतन्य महासागर. श्री शुद्ध चैतन्य स्वामी निष्कामी, अहो राजचंद्र रे. तामरामी अंतर्जामी, अहो राजचंद्र रे. चैतन्य महासागर, मनासक्त चैतन्य महासागर, अहो स्थित प्रज्ञ चैतन्य महासागर, अहो जीवन मुक्त चैतन्य महासागर. संभावे स्वप्न सम जगने निहाळे, संता सिंधु परम कृपालु प्रभु, निस्पृहीने निर्मोही उदयाधीन वर्ते. सर्वजात
संगने चित्त निस्तरं ओ भवबन्धन मुक्त जे निरागी निर्मम हे निर्विकारी निर्विकल्प साक्षी अहो राजचंद्र देव चैतन्य महासागर अनासक्त चैतन्य महासागर अहो स्थित प्रज्ञ चैतन्य महासागर अहो जीवन मुक्त चैतन्य महासागर परम कृपालु चैतन्य महासागर शांत सुधा रसनो चैतन्य महासागर जय हो चैतन्य महासागर श्री शुद्ध चैतन्य स्वामी निष्कामी अहो राजचंद्र देव आत्मरामी अंतर्जामी अहो राजचंद्र देव चैतन्य महासागर अहो अनासक्त चैतन्य महासागर अहो स्थित प्रज्ञ चैतन्य महासागर अहो जीवन मुक्त चैतन्य महासागर महावीर स्वामी भगवाननी जय परम कृपाळु देवनी जय सद्गुरु देवनी जय पर्वाधिराज पर्युषण पर्वनी जय आजना आनंदनी जय ओम नशायक